મન્મના ભવ મદ્ભક્તો મધ્યાજી મમ નમસ્કુરુ મામ એવસ્યસि યુક્ત્વૈવમ આત્માનમ મત્પરાયણઃ. તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈને તું નક્કી મને પ્રાપ્ત કરીશ. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના પરમ ગુહ્ય જ્ઞાન એ નામના 9મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. રોશની માતાજી આરતી માતાજીના ડોટર છે ને? હા પ્રભુજી. ઓકે, ખૂબ સરસ શ્લોકનું પઠન થયું. તમે જો આટલી નાની ઉંમરમાં શ્લોકનું પઠન કરવું, સંસ્કૃત ભાષા બોલવી, ભગવાનની વાણી છે. એ તો બહુ સુકૃતિ હોય. આપણે વાત થઈ હતી સુકૃતિ. ખૂબ સુકૃતિઓ હોય તો શક્ય બને, બાકી આખી જિંદગી નીકળી જાય. શ્લોક પઠન ઘણા નથી કરી શકતા. તો ખૂબ સુકૃતિઓ હોય, પુણ્ય કર્મ હોય, બરાબર. તો આ બધા ભગવાનના નાના નાના ભક્તો છે આપણી વચ્ચે અત્યારે. પ્રભુપાદ સરસ કહે છે, હું તમને વારંવાર કહું છું કે આ જે ભક્તની ઘરે જે બાળકો એને કઈ રીતના ટ્રીટ કરવા જોઈએ, બરાબર. તો એને હાયર ટ્રીટમેન્ટ આપવી જોઈએ કે એની ઉચ્ચ ગતિને પ્રાપ્ત કરી શકે. તો ખૂબ ખૂબ આભાર રોશની માતાજી, આરતી માતાજીના ડોટર, બરાબર. થેન્ક યુ. ઓકે, આવી જ રીતના આગળ પણ તમે બંને ભાગ લો અને બીજાને પણ પ્રેરણાદાયી થાવ, બરાબર. એવી ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ. અને ખૂબ સરસ પઠન કરો છો માતાજી તમે, અને તમારો અનુવાદ પણ ખૂબ સારો છે રોશની માતાજી. તમારી એજ કેટલી છે? તમારી એજ કેટલી છે? 9 વર્ષ. વાવ, ખૂબ સરસ, ખૂબ સરસ. 9 વર્ષે આખો અધ્યાયનો શ્લોકનું પઠન કરવું એ તો ખૂબ સરસ. ઓકે, તો આવતીકાલે એકાદશી છે, બધાને ખબર છે ને? હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ લલિત કુમાર વેદ પ્રભુ, મેહુલ પ્રભુ, હરે કૃષ્ણ ધ્રુવ પ્રભુ, નીતા માતાજી, જતીન પ્રભુ, હેતલ માતાજી, સીવી વ્યાસ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મૃદુલા માતાજી, હરે કૃષ્ણ જિગીસા માતાજી, ભરત પટેલ પ્રભુ, યોગેશ પ્રભુ, હરે કૃષ્ણ બેટા. બરાબર, આવતીકાલે એકાદશી છે. આપણે ત્યાં 700 શ્લોકનું પઠન થાય છે. તમને ખ્યાલ છે ને? અહીંથી લિંક આપણા ગ્રુપમાં આવી ગઈ છે. મ્યુટ કરજો પ્લીઝ. ઓકે, તો આવતીકાલે એકાદશી છે. 700 શ્લોકનું આપણે ત્યાં પઠન થાય છે, બરાબર. એક સાથે આખી ભગવદ્ ગીતા ઓલમોસ્ટ 3 કલાકની અંદર પઠન થાય છે. તો તમે બધા પણ ભાગ લો, સાંભળવા માટે આવો. લિંક છે આપણા ગ્રુપની અંદર આવી ગઈ છે. એક સાથે આખી ભગવદ્ ગીતા સાંભળવી, અને એ પણ આપણા ભગવાનના ભક્તોના મુખે, બરાબર. એક લાહવો છે. ઘણી વાર તો એવું થાય ને કે આખું ઝૂમ છે ફૂલ થઈ જાય. બરાબર, લલિત કુમાર વેદ પ્રભુને બધાને ખ્યાલ છે કે હજારે ફૂલ થઈ જાય. કોઈને એન્ટ્રી ના મળે, પછી યુટ્યુબમાં લાઈવ જઈને જોવું પડતું હોય છે. તો આજનો ખૂબ સરસ અધ્યાય છે, ટોપ સિક્રેટ. ભગવાન આજે આપણી સામે ટોપ સિક્રેટ એમનું રાખે છે. ઓકે, આપણી પાસે હજી થોડો સમય છે. ગુરુ પ્રણામ મંત્ર લઈ લઈએ આપણે, પછી આપણે સ્ટાર્ટ કરીએ મંગળાચરણથી. ત્યાં બીજા પાર્ટિસિપન્ટ આપણી સાથે જોઈન થઈ જાય. મારો વિડિયો વોઇસ બે ક્લિયર છે ને મંદીપ પ્રભુ? ઓકે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ
शून्यवादी हास्यत्यादशधारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरा भक्तवृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे जय जय गुरुदेव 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 नित्य गौर हरि बोल हरि बोल हरि बोल हरि बोल जय जय प्रभुपाद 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 जय श्रीला प्रभुपाद नित्य गौर हरि बोल हरि बोल हरि बोल नित्य गौर हरि बोल ગોર પ્રેમાનંદે હરી હરી બોલ. ઓકે, તો હજી આપણી પાસે 5 મિનિટનો સમય છે. કોઈને કઈ પ્રશ્ન હોય આગળના અધ્યાયમાં તો આપણે લઈ શકીએ ચેટ બોક્સમાં. મંદી પ્રભુ, ચેટ બોક્સમાં કઈ ક્વેશ્ચન નથી ને? એકચ્યુઅલી ચેટ મારેથી ઓપન નહીં થતી આમાં. ના પ્રભુજી, હજી સુધી તો નથી. ઓકે, બધાને મારા હરે કૃષ્ણ અને તમારો ખૂબ ખૂબ આભારી છું કે આજે 9મો અધ્યાય ઓલમોસ્ટ આપણે સેન્ટરમાં આવી ગયા છે ભગવદ ગીતાના. છતાં પણ તમે ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચયથી મારી સાથે બની રહ્યા છો અને મને પણ મદદ કરો છો આગળ જ્ઞાન વધારવામાં અને તમારું પોતાનું પણ જ્ઞાન ધીમે ધીમે ભગવદ ગીતામાં વધારો છો. તો તમારો ખૂબ ખૂબ હું આભારી છું અને મારા અંતઃકરણપૂર્વક તમને બધાને આવકારું છું. મંગળાચરણ આપણે લઈ લઈએ. ભગવાનના ભક્તો, ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજી અને નામાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખ પ્રભુ, જે આપણી પહેલાના બેચમાં છે, જેમની પાસેથી હું શીખ્યો છું. તો આ બધાને આપણે વંદન કરીએ, નમન કરીએ અંતઃકરણથી. આપણે આ બધા ભગવાનના ભક્તો, તમને ખબર છે આપણે આની પહેલાના અધ્યાયમાં જોઈ ગયા કે ભગવાનની દયા છે એના ભક્તો થ્રુ આવે. એટલે વારંવાર ભગવાન શ્રી કૃષ્ણ છે એ યુદ્ધમાં ઉભા હોય છતાં કુંતી માતાને યાદ કરે. વારંવાર અર્જુન કહી શકે ને, પણ છતાં વારંવાર પાર્થ કહે છે, કૌંતેય કહે છે. તો સરસ મજાનું મંગળાચરણ આપણે લઈએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ દદામહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી
વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। श्रीला प्रभुपाद की जय। श्री श्री राधा गोविंद भगवान की जय। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। हरे कृष्ण। हरे कृष्ण पार्थ प्रभु। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण वेलकम पार्थ प्रभु। हरे कृष्णा। हरे कृष्ण। हरे हरे कृष्ण महिपाल सिंह हरे जी, कृष्णा। पुष्पा जी, रुद्र जी, सोहिनी हरे माता जी। कृष्णा। हरे कृष्ण। हरे हरे कृष्ण कृष्ण। हरे कृष्ण शंकर हरे भाई कृष्ण पटेल प्रभु प्रभु। जी। हरे कृष्णा। हरे कृष्ण आशीष प्रभु, अरविंद प्रजापति प्रभु, चारुलता माता जी, डॉक्टर दीप्ति पंड्या, डॉक्टर भरत भाई पटेल प्रभु, गायत्री माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण हेतल माता जी, कीर्ति माता जी, कोकिला माता जी, मेहुल प्रभु, मीनाबेन रावल माता जी, पूनम माता जी, प्रियल सोनी माता जी। हरे कृष्ण प्रीति माता जी, रुद्र प्रभु। हरे कृष्ण हरे दिनेश कृष्ण भाई कोशिया। हरे कृष्ण योगेश शाह प्रभु। हरे कृष्ण। ओके हरे कृष्ण बधाने। हरे कृष्ण तो प्रभु जी। હમણાં મેં તમને એમ કીધું કે જનરલી હરે આપણે કૃષ્ણ સેન્ટરમાં हरे कृष्ण हरे आनंद कृष्ण हरे हरे कृष्ण कृष्ण। हरे कृष्ण બધાને મારા હરે કૃષ્ણ। બધાને कृष्ण। ફરીથી અંતઃકરણ પૂર્વક હું બધાને આવકારું છું, બરાબર, હૃદયપૂર્વક બધાને આવકારું છું અને તમારા ઉત્સાહ ધૈર્ય અને નિશ્ચયને વંદન કરું છું। કારણ કે ભગવદ્ ગીતાના 9મા અધ્યાય સુધી બધા પહોંચી શકતા નથી। તમે જોવો છો કે આપણે પહેલા દિવસે કેટલા પાર્ટિસિપન્ટ હતા અને આજે કેટલા છે, બરાબર। તો બહુ સુકૃતિઓ હોય અને પૂર્વ જન્મના કર્મો હોય તો આપણે ભગવદ્ ગીતા આપણા હાથમાં હોય, ભગવદ્ ગીતા આપણે સમજવાની કોશિશ કરીએ। એટલે હું તમને વારંવાર યાદ દેવડાવું કે 7મા અધ્યાયનો 3જો શ્લોક ભગવાન કહે છે, બરાબર, મનુષ્યાણામ સહસ્ત્રેષુ। હરે કૃષ્ણ મ્યુટ કરજો। ઘણા બધા મનુષ્યો છે, સહસ્ત્ર મનુષ્યો છે, એમાં સિદ્ધિ પામવા માટે પ્રયત્ન કરે છે। એમાંથી કોઈ એક સિદ્ધિ પામે અને એમાંથી પણ કોઈ એક જે મને તત્વતઃ જાણે છે। ભગવાન એમ કહે છે કે એમાંથી મને જાણવાનો પ્રયત્ન કેટલા કરે છે? કોઈ એક સિદ્ધિ માટે ઘણા બધા પ્રયત્ન કરે છે, પણ ભગવાનને જાણવા માટે પ્રયત્ન એમાંથી કોઈ એક। તો આપણે બધા સ્પેશિયલ પર્સન છીએ, બરાબર। તો આજે 9મો અધ્યાય ભગવાનનું ટોપ સિક્રેટ, એકદમ મધ્યમાં। આપણે કેમ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય તો આપણે કેટલું આમ છુપાવીને રાખીએ અને સાચવીને રાખીએ। તો વચ્ચેના 6 અધ્યાય આપણે પહેલા વાત થઈ હતી, વચ્ચેના 6 અધ્યાય છે, બરાબર, આગળ 6 પાછળ 6, વચ્ચેના જે 6 અધ્યાય છે એમાં પણ આ સેન્ટરનો અધ્યાય ધ મોસ્ટ કોન્ફિડેન્ટલ નોલેજ, પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર। તો જ્ઞાનની હાઈટ છે એ ધીમે ધીમે વધતી જાય। તમે જોવો છો કે જેમ જેમ આપણે ચેપ્ટરમાં આગળ વધતા જઈએ ભગવાન છે એ અર્જુનને વધારેમાં વધારે સિક્રેટ આપતા જાય છે અને અર્જુન છે વધારેમાં વધારે ભગવાનને પ્રશ્ન પૂછીને આપણા માટે, બરાબર, અત્યારે અર્જુનને ખબર હતી કળિયુગમાં માણસો આવશે ને એક વખત આવશે ભગવદ્ ગીતાના શરણે, બરાબર, તો પૂછશે કે જ્ઞાન ક્યાં છે? તો પ્રભુપાદે આપણા માટે આ બુક ટ્રાન્સલેટ કરી અને ખૂબ મહેનત કરીને, એટલે હું તમને વારંવાર કહું છું કે વાંચો, રીડ કરો। ઓકે, ક્યાંના વિગ્રહ છે કોણ કહેશે? સામે એક સરસ મજાનો ફોટો છે, કોઈને ખ્યાલ છે? માયાપુર જે ગયા હશે આઈ થિંક એને ખ્યાલ હશે, ક્યાંના કયા વિગ્રહ છે? માયાપુર તો હું બોલી ગયો એકચ્યુઅલી। કયા વિગ્રહ છે એ કયો હવે, ચલો। પંચતત્વ। યસ, પંચતત્વ વિગ્રહ છે। ખૂબ સુંદર મૂર્તિ છે। શું કામ આપણે આ ફોટો અહીંયા લીધો છે, બરાબર? કારણ કે તમે ત્યાં ગયા હશો, તમે જોયું હશે માયાપુરમાં ખૂબ મોટા વિગ્રહ છે, ભગવાનનો વિગ્રહ છે। ત્યાં પૂજારી આરતી કરતા હોય તો આરતી એના ઘૂંટણીએ, બરાબર, આપણે એવું લાગે કે એમના ઘૂંટણીએ સુધી માન પહોંચે પૂજારી, બરાબર। તો ગુહ્ય જ્ઞાન સિક્રેટ ખોલવા માટે કહેવાય ને વિશાળ હૃદય જોઈએ, વિશાળ ભગવાનનો અવતાર જોઈએ,
બરાબર. તો એટલા માટે આપણે અહીં ફોટો મૂક્યો કે ભગવાન છેલ્લા દયાના સાગર તરીકે આવ્યા, કૃષ્ણજી દયાના સાગર તરીકે આપણી સામે ભક્ત અવતાર તરીકે આવ્યા, ચૈતન્ય મહાપ્રભુ. ઘણા બધા શાસ્ત્રોક્ત એમના પ્રમાણ છે, ઘણા બધાને એમ થશે પણ શાસ્ત્રોક્ત એના કેવાય પ્રમાણ છે. અને કૃષ્ણ પ્રેમ છે એકદમ ઉદારતાથી આપણી સામે આપ્યો, કીધું કે જપ કરો અને કૃષ્ણ પ્રેમ લઈ જાવ. બાકી ભગવાન કૃષ્ણનો પ્રેમ છે એ હાઈએસ્ટ ક્વોલિટી છે. આપણે જોયું હતું ઓલા 9 સ્ટેપ, બરાબર. જનરલી શ્રદ્ધાથી સ્ટાર્ટ થાય, શ્રદ્ધા છે, સાધુ સંઘ છે, ભજન ક્રિયા છે. શ્રદ્ધાથી સ્ટાર્ટ થઈને છેલ્લે આવે છે પ્રેમ. બધું 9મો સ્ટેપ છે પ્રેમ છે. પણ અહીંયા તો ડાયરેક્ટ પ્રેમ વેચવા માટે નીકળ્યા છે ચૈતન્ય મહાપ્રભુ આપણા માટે. ખૂબ દયાળુ છે, બરાબર. મર્સીનો અવતાર કહે છે ચૈતન્ય મહાપ્રભુને, બરાબર. કારણ કે ભગવાન છે પ્રેમ જલ્દી આપે નહીં. કારણ કે આની પહેલા આપણે વાત થઈ હતી કે ભગવાન ભક્તિ શું કામ નથી આપતા. કોણ કહેશે મને? ચાલો, ભગવાન છે ભક્તિ શું કામ બધાને નથી આપતા? ભૌતિક સુખ સગવડો તો બહુ આપે છે, માગો એટલે જનરલી આપી દે છે, બહુ મહેનત નથી પડતી. હા બોલો આરતી માતાજી, શું કામ ભગવાન ભક્તિ નથી આપતા? હરે કૃષ્ણ પ્રભુજી. કેમ કે જયારે ભગવાન ભક્તિ એટલે નથી આપતા કેમ કે ભગવાન ભક્ત નું થઈ જવું પડે છે. હા, ભગવાન વેચાઈ જાય છે, બરાબર. ભગવાન જયારે ભક્તિ આપે, નરસિંહ મહેતાને ભક્તિ આપી, ભગવાન વેચાઈ જાય. નરસિંહ મહેતા તો પછી એના ધૂનમાં હોય, પોતે કામ કરે, ભગવાનને એને કામ કરવા જવા પડે, બરાબર. આ ગુજરાતનું એક્ઝામ્પલ છે. આવા તો ઘણા બધા સંતો મહંતો છે, બરાબર, આખા ભારતમાં વિશ્વમાં. ને ભગવાન એનું કામ કરવા જવું પડતું, બરાબર. તો પેલો શ્લોક, શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ્ઞાત્વા મોક્ષયે શુભાત. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અહીંયા એક અર્જુનની ક્વોલિટી, બરાબર. આની પહેલા વારંવાર ભગવાન છે એ અર્જુનને કહેવાય સર્ટિફિકેટ આપે છે કે તું આ છે, તું મારો ભક્ત છે, તું મારો મિત્ર છે. આપણે જોઈ ગયા આગળના ચેપ્ટરમાં. તો અહીંયા કઈ ક્વોલિટી આપે છે? કોણ કહેશે મને? હા, લલિત કુમાર વેદ પ્રભુ, બોલો બોલો. ઈર્ષા નથી કરતો, તું મારી ઈર્ષા નથી કરતો. ઈર્ષા નથી કરતો, યસ. કારણ કે બહુ જરૂરી છે ને, કારણ કે આ તો ગુહ્યતમ જ્ઞાન છે, ટોપ સિક્રેટ છે, બરાબર. તો પ્રવક્ષ્યા ભગવાન કહે છે કે અર્જુનની ક્વોલિટી, અર્જુનમાં એક ગુણ છે, બરાબર. કયો ગુણ છે? તો કે તું કદાપી મારી ઈર્ષા કરતો નથી. પૂર્ણ પુરુષોત્તમ કહે છે અર્જુનને, તું મારી કદાપી ઈર્ષા કરતો નથી. હવે જ્ઞાન આપણે લેવું હોય તો આપણી પાત્રતા હોવી જોઈએ, બરાબર. ભગવાનનું આ ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ છે, દિવ્ય જ્ઞાન છે. જો આપણામાં પાત્રતા નહીં હોય તો આ જ્ઞાન આપણે મેળવી શકીશું નહીં. એટલે ઘણા નથી કહેતા બુદ્ધિ વેચવા ગયા હતા પણ હું સોઈ ગયો હતો, અથવા તો એમ કે બુદ્ધિ વેચવા ગયા હતા પણ જે નાની એવી વાટકી અને એ પણ કાણાવાળી હું લઈને ગયો હતો, આપણને હસતા હસતા કહેતા હોય. એટલે આવું છે. પાત્રતા હોય તો આપણે સમજી શકીએ ભગવાનનું જે જ્ઞાન છે, બરાબર. અનસૂયવે શબ્દ વાપરે છે કે તું ઈર્ષા નથી કરતો, બરાબર. તો બહુ મોટો ગુણ છે. ભગવાન છે આપણને કહે છે કે આપણે ઈર્ષા છે, તમે જો ભૌતિક જગતની અંદર આપણે એકાબીજાને ઈર્ષા કરીએ. હું તમને આજે એક છેલ્લે એક ઇમેજ શેર કરીશ, ચેપ્ટર પૂરું થાય, કે ઈર્ષાના કારણે શું થઈ શકે ભૌતિક જગતની અંદર. આ તો આધ્યાત્મિક નોલેજની વાત થઈ છે, પણ ભૌતિક જગતની અંદર ઈર્ષાથી ઘણા બધા કામ છે બગડી જાય છે, બરાબર. તો આ ગુણ જે છે કે ઈર્ષા નથી, એનાથી તમે ભગવાનની નજીક જઈ શકો છો, બરાબર. તમે જોયું અત્યારે જે એવું નહીં કે અત્યારે તો ભગવાન નથી ધરાતલ ઉપર ને આપણે બધા ઈર્ષા કરીએ છીએ ઘણા બધા, એવું ને. ભગવાન જયારે હતા ધરાતલ ઉપર, બરાબર, ત્યારે પણ તમે જોયું ને કોણ ઈર્ષા કરતું હતું કે ભાઈ કૃષ્ણ તો કઈ ભગવાન નથી ને, તો ગોવાળિયો છે, હું ભગવાન છું. કોણ કહેતું હતું એવું? કોણ કહેશે મને? એવું કોણ કહેતું હતું? ભગવાન તો હું છું. યસ, શિશુપાલ કહેતા હતા. હા, શિશુપાલ એમ કહેતા. એટલે ત્યારે હતા ને દુર્યોધન હતા, બરાબર. એટલે આજે છે એ શિશુપાલ બોલ્યા હતા કે ભગવાન હું છું, એ તો ગોવાળિયો છે, બરાબર. એ તો આવો છે ને એ તો તેવો છે. તો ત્યારે ઈર્ષા કરતા હતા. એવું નથી કે ભગવાન અત્યારે આપણે બધા ઈર્ષા કરીએ. એટલે તમને બધાનો અત્યાર સુધી એક પ્રશ્ન હતો કે આપણે શું કામ અહીંયા છીએ, બરાબર. ભગવાન આપણને એટલો બધો પ્રેમ કરે છે તો શું કામ આપણે અહીંયા છીએ, બરાબર. ઈર્ષાના કારણે. કારણ કે આપણે પેલા ભગવાન સાથે ગોલોકની અંદર આપણે વાસ કરતા હતા, ભગવાનના શાશ્વત પાર્ષદ થઈને, બરાબર. આપણે ઈર્ષા થઈ કે ભાઈ ભગવાન કે ભોગતા તમે એકલા જ કેમ, તમે જ ભોગવશો, અમે નહીં ભોગવીએ, બરાબર. જનરલી શું છે, દીકરો બાપને એમ કહે કે ખાલી તમે જ અહીંયા બોસ છો, મારું ઘરમાં કાંઈ ના હાલે, બરાબર. તો પછી શું કે વાંધો નહીં, ચાલ તું હવે ભોગવે, બરાબર, અથવા અલગ થઈને તું ભોગવ. આપણને ભૌતિક જગતનું આપણા માટે નિર્માણ કર્યું ભગવાને કે આપણે થોડું ભોગવીએ, થોડું નહીં, આમ તો બહુ બધું ભોગવીએ, બરાબર. બહુ બધી આપણી ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે આપણે અહીંયા આવ્યા, બરાબર.
પણ એમાં આપણે ઈચ્છાઓ પૂર્ણ કરતા કરતા આપણે કર્મ બંધનમાં ફસાણા અને પછી જન્મ મૃત્યુના ચક્કરમાં જે આપણે અહીંયા છીએ. તો ભગવાન બોલાવે ને કે હવે તો આવી જા ભાઈ, અહીંયા તો બધું છે, બરાબર. ઈર્ષા કરીને ક્યાં સુધી દૂર રહીશ મારાથી, બરાબર. કારણ કે અલ્ટિમેટ ટ્રુથ છે એ તો છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ધ ગોડેજ છે ભગવાન શ્રી કૃષ્ણ છે. આગળ કે છે ને આપણને, બરાબર, આગળ પણ કીધું ભૂતાનામ ઈશ્વરો અપીસન, દરેક ભૂતો છે, દરેક જીવ છે, વૃક્ષ હોય, પશુ હોય, પક્ષી હોય, મનુષ્ય હોય, દેવો હોય, બરાબર. આપણે જોયા હતા બધા લોકો ગોલોક ચાર્ટ ની અંદર, બરાબર. બધા લોકોની ઉપર કોણ છે? સુપ્રીમ પર્સનાલિટી કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં છે. તો આપણે સમજવું જોઈએ કે સુપ્રીમ કંટ્રોલર કોણ છે, બરાબર. સુપ્રીમ કંટ્રોલર અને સુપ્રીમ એન્જોયર, ભોગતા છે, કોણ છે સમજવું જોઈએ. કયો શ્લોક હતો આ સુપ્રીમ કંટ્રોલર અને સુપ્રીમ એન્જોયર વાળો? કયો શ્લોક હતો? સર્વલોક કોણ કહેશે? મહેશ્વરમ વાળું 5.29 છે, પણ 5.29 લોકમાં પ્રભુજી કાચું છે. બરાબર છે. સર્વલોક ભોક્તારમ મહેશ્વરમ યજ્ઞ તપસ્યા, ભોક્તારમ યજ્ઞ તપસ્યા, બધા યજ્ઞ તપનો હું એન્જોયર છું, ભગવાન કહે છે. સર્વલોક મહેશ્વરમ, દરેક લોક છે, બરાબર. આધ્યાત્મિક જગતમાં કદાચ સર્વોચ્ચ ટોપ મોસ્ટ લોક હોય, બ્રહ્મલોક છે, સત્યલોક છે, એની ઉપર પણ કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે, ગોલોક છે. સુહદમ સર્વભૂતાનામ, બધા જે કઈ જીવો છે એનો હું કહેવાય કેવો મિત્ર છું? એકમાત્ર સુહદ મિત્ર છું, બરાબર. તો જ્ઞાત્વામાં શાંતિ વૃક્ષતી, આ જાણી તો શાંતિ થાય. શાંતિનો ફોર્મ્યુલા આપણે કીધું તો પીસ ફોર્મ્યુલા, બરાબર. તો આવું બધું આપણે વાંચીએ, શ્લોક પઠન કરીએ. તમે કેમ આ બે માતાજી શ્લોક પઠનમાં આવે, અડધી કલાક પહેલા, પોણી કલાક પહેલા સમય કાઢીને આવે, શ્લોક પઠન કરે, અનુવાદ, બરાબર. આખો અધ્યાયનો અનુવાદ આપણને સમજાવે. તો આ બધું કરવાથી શું થાય? ધીમે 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 આપણી ઈર્ષા છે ને ભગવાન પ્રત્યે ઓછી થાય. આપણે બધાને ઈર્ષા છે, એવું નથી. આપણે બધાને ભગવાન પ્રત્યે જે આપણો પ્રેમ એટલો છે જ નહીં, બધાને ઈર્ષા છે. તો ધીમે ધીમે આપણે ભગવદ્ ગીતા વાંચીએ, શ્લોક પઠન કરીએ, એમાં હાજરી આપીએ અને સમજીએ, તો આ બધી ધીમે ધીમે ઈચ્છા, આપણી ઈર્ષા છે ઓછી થાય. આ બધી અજ્ઞાત સુકૃતિઓ કહેવાય, અજ્ઞાત સુકૃતિ. આપણે વાત થઈ હતી જ્ઞાત અને અજ્ઞાત, બરાબર. સ્પિરિચ્યુઅલ વર્લ્ડ ની અંદર મોટા ભાગનું કામ છે એ અજ્ઞાત સુકૃતિથી થાય. જ્ઞાત સુકૃતિ જરૂરી છે, કારણ કે આપણા હાથમાં છે માળા કરવી, જપ કરવી, ભોગ ધરવો. મ્યુટ કરજો પ્લીઝ, બરાબર. એ આપણા હાથમાં છે, પણ છતાં અજ્ઞાત સુકૃતિઓ, બરાબર. જનરલી કોઈ પણ માણસ સ્પિરિચ્યુઅલ પાથમાં આવતો હોય ને, મોટા ભાગે અજ્ઞાત સુકૃતિઓ હોય. કોઈ ભક્તનો સંગ થઈ જાય, કોઈ ભક્તના હાથે પ્રસાદ, મંદિરે જાય, કોઈ ભક્તની સાથે સત્સંગ થઈ જાય અને ભગવદ્ ગીતાનું જ્ઞાન મળે, અને પછી ધીમે ધીમે સ્પિરિચ્યુઅલ વેમાં આવે. જનરલી કોઈ નક્કી કરી નથી આવતું કે નહીં હવે બસ, હવે મારે ભક્ત થઈ જવું છે. આવું બહુ ઓછું હોય છે. ભક્તનો સંગ થાય અને મોસ્ટલી કન્વર્ટ થાય. તો આ બધી અજ્ઞાત સ્વીકૃતિઓ છે. આપણે વાત થઈ હતી, બરાબર. આપણને એમ લાગે કે ભાઈ હું તો બહુ સારો છું, હું તો ઈર્ષા કરતો નથી, પણ હોય આપણી અંદર થોડી ઈર્ષા હોય, તો આપણે આ વારંવાર શ્લોકના પઠનમાં એમાં હાજરી આપીએ અને વારંવાર વાંચીએ તો આપણે ખ્યાલ આવે. હવે આપણને ભગવાન આગળ કહે છે કે આ જ્ઞાન છે એ કેવું જ્ઞાન છે? રાજવિદ્યા, રાજગુહ્ય, રાજવિદ્યા, રાજાઓને અપાય એવું જ્ઞાન છે. આવું પણ આપણને ભગવાન આગળ પણ કીધું ચોથા અધ્યાયમાં કે આ જ્ઞાન છે અમે રાજર્ષિઓને આપ્યું. રાજર્ષિઓ એટલે કોણ? કે જે રાજા કેવા હતા? ઋષિ જેવા હતા, ઋષિ જેવા. એમને મેં આપ્યું. કોને આપ્યું હતું? વિવસ્વાનને આપ્યું હતું સૌથી પહેલા, બરાબર. તો આ એવું જ્ઞાન છે, કારણ કે રાજા હોય શું કરવાનું? શાસન કરવાનું હોય. સમ્રાટ હોય તો આખા પૃથ્વી ઉપર એનું સામ્રાજ્ય હોય. જેવા જેવા લોકો, બરાબર, એવું એવું એને જ્ઞાન આપવું પડે, બરાબર. તો આપણી પાત્રતા નથી, એટલે હું તમને વારંવાર કહું કે આપણી કોઈ લાયકાત નથી, આપણી કોઈ પાત્રતા નથી કે હું આ જ્ઞાન મારા મુખ્યથી બોલું અને આપણે બધા, તમે બધા અને હું પણ આ સમજી શકું, એવી આપણી કોઈ પાત્રતા નથી. કારણ કે આ તો રાજર્ષિઓ માટેનું જ્ઞાન છે, બરાબર. ટોપ મોસ્ટ રાજગુહ્યમ. ભગવાન કહે છે કે આ તો સિક્રેટ છે, બરાબર. ભારતની અંદર ધારો કે ન્યુક્લિયર બોમ્બ બનાવવાની ટેકનોલોજી છે આપણી પાસે, તો એનું જે સિક્રેટ છે એ, બરાબર, કેટલા પાસે હોય? ઇન્ડિયાની અંદર આંગળીના વેઢે ગણા એટલા માણસો પાસે હોય. બધા પાસે ના હોય ને. એમની જે કી છે કે એમના જે કોડ છે, શક્ય નથી. તો આ જ્ઞાન કેવું છે? રાજગુહ્યમ, પવિત્રમ ઇદમ ઉત્તમમ, બરાબર. કેવું છે? પવિત્ર છે અને ઉત્તમ છે. આ જ્ઞાન છે સર્વ વિદ્યાઓનો રાજા છે, સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે, વિશુદ્ધતમ છે, એકદમ પવિત્ર છે. આપણા બધામાં કંઈક ને કંઈક કહેવાય કે પવિત્ર અથવા અશુદ્ધતા હોય, બરાબર. પણ જ્ઞાન કેવું છે? પવિત્રમ, બરાબર. ઇદમ ઉત્તમમ, કેવું છે? એકદમ ઉત્તમ છે. પ્રત્યક્ષાવગમમ ધર્મ્યમ સુસુખમ કર્તુમ વ્યયમ, સાક્ષાત્કાર દ્વારા આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. કેવું જ્ઞાન છે? આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. તેથી તે ધર્મની પૂર્ણતા છે, અવિનાશી છે. આચરવામાં કેવું છે?
સુસુખમ, બરાબર. તો ભગવાન, તો તમને એમ થાય કે ભાઈ ભગવાન તો એમ કે છે કે આ તો રાજગુહ્યમ છે, ટોપ સિક્રેટ છે, પણ આ તો ભગવાન ઓપનલી આપણી સામે મૂકી દીધું છે. ટોપ સિક્રેટ તો કઈ આમાં લાગતું નથી. તમને એવું લાગે? બરાબર, તમને એવું લાગે, પણ ભગવાન તો ખૂબ પ્રેમાળ છે, દયાના સાગર છે, આપણી સામે મૂક્યું. પણ છતાં હું તમને કહું કે આ સિક્રેટ છે. કઈ રીતના સિક્રેટ છે? એક તો આપણે પેલા જોઈ ગયા કે સેન્ડવિચ, બરાબર, આગળના 6 અધ્યાય, પછીના 6 અધ્યાય, એમાં પણ સેન્ટરમાં 9મો અધ્યાય. જનરલી ત્યાં સુધી માણસો પહોંચી નથી શકતા. આજે કેન્ડિડેટની સંખ્યા જોવો અને પહેલા દિવસની તમે જુઓ પાર્ટિસિપેન્ટની, ના પહોંચી શકે. એટલે આ સિક્રેટ થઈ ગયું, બરાબર. બીજું, આપણા બધા ઉપર એક માયાનો પડદો છે. આ જનરલી ગુજરાતની અંદર કેટલી પોપ્યુલેશન છે અને કેટલા માણસો છે ભગવદ્ ગીતા અથવા ભગવાન શ્રી કૃષ્ણને જાણવાની કોશિશ કરે છે? કેટલા? આંગળીના વેઢે ગણાય એટલા. તો સિક્રેટ છે, કારણ કે માયાનો પડદો છે. માયા કોનાથી દૂર થાય? ભગવાન દૂર કરે, બરાબર. ક્યારે? શરણાગત થાય ત્યારે. શરણાગત આપણે થતા નથી, બરાબર. એટલે સિક્રેટ છે, બરાબર. જ્યારે અદ્ભુત સુકૃતિઓ હોય, ભક્તોના આપણા આશીર્વાદ હોય, તો જ આ પ્રેમપત્ર છે એ આપણે ખોલી અને ભગવાનનું આ જે સિક્રેટ જ્ઞાન છે એ આપણને મળી શકે, બરાબર. પવિત્રમ ઇદમ, કેવું છે? ખૂબ પવિત્ર છે, ખૂબ, બરાબર. એટલે હું કહું વારંવાર કે આપણી કોઈ લાયકાત નથી, એટલું પવિત્ર જ્ઞાન છે. દિવ્ય વાણી છે, ભગવાનના મોઢામાંથી નીકળેલા વર્ડ છે. તો આપણે નમ્ર ભાવે, એટલે આપણે મંગળાચરણ શું કામ કરીએ છીએ? દરરોજ શું કામ કરીએ છીએ? તમને એમ થાય કે એક દી કરીએ ના ચાલે? ના ચાલે. ભગવાનનું જ્ઞાન છે, ભગવાનના મુખમાંથી નીકળેલા વર્ડ છે. સમજવા માટે ખૂબ નમ્ર ભાવે ભગવાનને આજીજીજી કરવી પડે, કે અમને સમજવામાં મદદ કરો. ભગવાનના ભક્તોનો આશ્રય લેવો પડે આપણે, તો સમજી શકાય. ધીમે ધીમે આ રીતના આપણી અંદરના જે કલ્મશ હોય, ઈર્ષા હોય, એ ઓછી થાય, બરાબર. તો આપણે આ ગ્રંથને આપણે અડી શકીએ. બાકી તો આપણે એને ટચ પણ ના કરી શકીએ, એટલો પવિત્ર ગ્રંથ છે, બરાબર. તો પ્રત્યક્ષ વગમ ધર્મ્ય, કે આમનો પ્રત્યક્ષ, તમે આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરે એવું જ્ઞાન છે. શું સુખમ છે? કેવું છે? શું સુખમ? ખૂબ આનંદથી, ટૂંકમાં ઇઝીલી પ્રાપ્ત કરી શકો. તમે જો ભૌતિક જગતના ઘણા બધા જ્ઞાન છે, બરાબર, એ મેળવવામાં બહુ તકલીફ પડે, એપ્લાય કરવામાં બહુ તકલીફ પડે, વર્ષોના વર્ષો જતા રહે, બરાબર. સમજાય જ નહીં, બરાબર. પણ આ શું સુખમ છે? કર્તુમ અવ્યયમ, બરાબર. કેવું છે? તો કે આચરવામાં બહુ ઈઝી છે, બરાબર. ગમે તે થાય, અવ્યયમ. અવ્યયમ એટલે વારંવાર આ શબ્દ આવી ગયો. અવ્યયમ એટલે આમનો વિનાશ થતો નથી. આ જ્ઞાન છે એનો વિનાશ નથી થતો, બરાબર. તમે જો અષ્ટાંગ યોગ છે, જ્ઞાન યોગ છે, કર્મ યોગ છે, બહુ અઘરો છે આચરવામાં. અષ્ટાંગ યોગ, અર્જુન પોતે કે છે કે ભાઈ ભગવાન, મારી પાસે એવા શસ્ત્રો છે કે તમે કહો તો હું હવાને રોકી શકું છું, બરાબર. પણ મન તો ચંચલામ મન કૃષ્ણ કે છે કે ભાઈ બહુ, ભગવાન આ તો બહુ કહેવાય અઘરું છે. તમે કહો છો કે મનને હું કંટ્રોલ કરું, બરાબર. તો હવે અર્જુને ના પાડે છે. તો અષ્ટાંગ યોગમાં એટલી તકલીફ છે. જ્ઞાન યોગમાં ખૂબ રીડિંગ કરવું પડે, વેદો, બરાબર, ખૂબ પઠન કરવું પડે, સંસ્કૃત શીખવું પડે, ઘણું બધું, બહુ અઘરું છે. અને કર્મયોગ તો અઘરો છે જ, જે આપણે કરીએ છીએ ભૌતિક જગતમાં. એમાં કૃષ્ણ ભાવના અમૃત થઈને કર્મયોગ કરવો, બરાબર, એ અઘરો છે. પણ સૌથી ઈઝી શું છે? ભક્તિ યોગ છે. શું સુખમ છે? એટલે ભગવાન કે શું સુખમ. ભક્તિ યોગ એટલે શું? ભગવાન માટે ભોગ ધરાવો, એમાંય આનંદ છે. ભગવાનને ધરાવીએ અને આપણે ખાઈએ, એમાંય આનંદ છે. ભગવાનને ફૂલો ચડાવીએ, એમાં આનંદ છે. એ ફૂલોને આપણે સૂંઘીએ, એમાં પણ આનંદ છે, બરાબર. ભગવાનના વિગ્રહ, મૂર્તિને, મંદિરને સાફ સફાઈ કરીએ, ભગવાનને કહેવાય સજાવીએ, સફાઈ કરવામાં આનંદ છે, સજાવીને જોવામાં આનંદ છે, બરાબર. તો આનંદ છે. એકાદશી રહેતા હોય, કાલે જ આવતીકાલે જ છે એકાદશી, તો સવારથી ઘણા તો કહેવાય ખાલી પાણી ઉપર રહેતા હોય, ઘણા ખાલી ફ્રૂટ ઉપર રહેતા હોય, આખો દિવસ ભગવાનનું નામ યાદ આવે, આખો દિવસ જપ કરે, આનંદ છે, બરાબર. એટલે કે છે આ યોગ છે, કેવો છે? શું સુખમ છે, કષ્ટદાયક નથી. ભગવાન પોતે કે છે ભાઈ શું સુખમ છે, કષ્ટદાયક નથી, બરાબર. અવ્યયમ, કે એક વખત આ જ્ઞાન આવે પછી આ જ્ઞાન જતું નથી, બરાબર. તમે આ શ્લોક શીખો છો, ભગવદ્ ગીતાનું જ્ઞાન લો છો, એક વખત આ જ્ઞાન આવે પછી જતું નથી. આનો એક શ્લોક પણ આગળ આવી ગયો છે. કોણ કહેશે મને? કે થોડોક પ્રયત્ન કરશો, બરાબર, થોડો પ્રયત્ન કરશો, એક ડગલા ચાલશું, ભગવાન 10 ડગલા ચાલશે, અથવા ભગવાન બધું કાઉન્ટ કરે છે. તમને એમ થાય કે હું એક માળા કરું, શું ફેર પડે? ભગવાન તો બહુ મોટા બિઝનેસમેન છે, વ્યવસાયિકમાં બુદ્ધિ આપણે જોયું. ભગવાન તો કહેવાય નાનો નાનો, આપણે ભૌતિક જગતની અંદર વ્યવહાર હોય છે, ચાંદલાનો વ્યવહાર હોય છે, બરાબર. આપણે મેરેજમાં જાય, 500 લખાવીએ, પછી આપણો વાર આવે તો એ લખાવે, યાદ રાખે, બરાબર. પણ ભગવાન તો એનાથી મોટા, બરાબર. ભગવાન કે મારો વ્યવહાર તો બહુ ઊંચો છે. કયો શ્લોક છે? કોણ કહેશે? ચલો ચલો હેન્ડ રેસ કરો. વારંવાર એ શ્લોક આપણે બોલી ગયા છીએ. બોલો બોલો. હરે કૃષ્ણ.
હા, જય શ્રી માતાજી. બોલો બોલો, કયો શ્લોક છે? નેહાબી ને હા હા, યસ, સ્વલ્પમપ્યસ્ય બરાબર. ધર્મ સત્રાય તે પ્રભુજી ગઈકાલે જ પૂછ્યો તો તમે. હા, હું રોજ પૂછું છું એટલે જ કહું છું. નેહા વિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ના વિદ્યતે વિદ્યતે સ્વલ્પમસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન કે છે ભાઈ આટલો તો પ્રયત્ન કર, ભલા માણસ, આટલો તો પ્રયત્ન કર. તો ભગવાન તો નાની નાની સેકન્ડ નો હિસાબ રાખે છે, પણ આપણી પાસે સેકન્ડ નો સમય નથી. બરાબર, તો કરવું જોઈએ. બરાબર, શરૂઆતમાં કદાચ હું કહું થોડી તકલીફ પડશે તમને, બરાબર, પણ મારી વિનંતી છે કે આ માર્ગની અંદર થોડા આગળ વધો. ભલે પાપા પગલી કરો તો પાપા પગલી. ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ એમ કે છે કે એટલીસ્ટ પાપા પગલી કરો, કાંઈ ના કરો, થોડું થોડું ચાલો. કારણ કે આ મૃત્યુ પછી પણ આવનારું જ્ઞાન છે, સાથે રહેશે. ભૌતિક જગતની અંદર કદાચ ગમે એટલી આપણી પાસે ડિગ્રીઓ હશે, ગમે એટલું ધન એકઠું કરશો, ગમે એટલું, કદાચ મારો બાયોડેટા બનાવે, તમારો બાયોડેટા બનાવે, તો કદાચ આખું એક પેજ ભરાઈ જાય. આ અનુભવ છે ને, આ કોર્સ કર્યો છે ને, આ ડિગ્રી છે ને, અહીંયા જોબ કરેલી છે ને, પણ મૃત્યુનો એક ઝટકો આવશે, પૂરું. બધી ડિગ્રી આ પડી રહેવાની છે, બધું ધન, બધા સંબંધો અહીંયા પડ્યા રહેશે. બરાબર, ફરીથી કર્મ મુજબ જન્મ લેવાનો, ફરીથી એ ફોર એપલ ને એક અડે એક. બરાબર, ત્યાંથી ચાલુ કરવાનું. બરાબર, આપણે ભણતા હતા પેલા ત્યાંથી શરૂઆત કરવાનું. વિચાર કરો કેટલું. હવે તો અત્યારનું એજ્યુકેશન બહુ અઘરું છે, પાછું એકડ એક થી ચાલુ કરવું પડશે તો તકલીફ પડશે. આપણા સમયે તો બહુ સારું હતું હજી. બરાબર, તો પ્રયત્ન કરો. બરાબર, અત્યારે આપણે ઘણા બધા બાળકો જોઈએ છીએ. અત્યારે હમણાં જ આરતી માતાજીના ડોટર, બરાબર, કે શ્લોકનું પઠન કરે. હવે તો ઘણા બધા એવા જોઈએ છે કે મા બાપને શ્લોકનું પઠન કરવામાં તકલીફ પડતી હોય, અને બાળકો છે એ કહેવાય કે ફટક ફટક સરસ મજાના શ્લોક બોલતા હોય. કઈ રીતના? બરાબર, કારણ કે ભગવાન યાદ રાખે છે, ભગવાન કાઉન્ટ કરે છે ને. ભક્તિ કદાચ તમારી અધૂરી રહે તો આપણી ગતિ શું થાય છે આપણે જોયું હતું ને ગઈકાલે. બરાબર, ભક્તિ અધૂરી રહે તો ક્યાં જન્મ થાય, કેવી રીતના જન્મ થાય, કેવા કુળમાં આપણે જન્મ આપે છે. કારણ ભગવાન છે યાદ રાખે છે ને બધું. તો તમે એક એક જપ કરો, એડે નહીં જાય તમારું. ભગવદ્ ગીતાનું જ્ઞાન લો, શ્લોક પાકા કરો, શ્લોક પઠનમાં આવો, એકાદશીના વ્રત કરો. માધવ તિથિ કહેવાય એકાદશી એટલે. માધવ તિથિ ભગવાનને ખૂબ પ્રિય છે એકાદશી. બરાબર, અને સાયન્ટિફિકલી પ્રૂવન છે. જાપાનના 2 વૈજ્ઞાનિકોએ રિસર્ચ કરેલું છે 15 દિવસે ઉપવાસ કરવાથી શું ફાયદો થાય છે. એના ઉપર આપણે ડિટેલમાં નહીં જઈએ, નહીં તો ડાયવર્ટ થઈ જશું. બરાબર, પણ એકાદશી કરો. બરાબર, કારણ કે દરેક જન્મમાં યાદ રહેશે. આ જે જ્ઞાન છે એ દરેક જન્મમાં યાદ રહેશે. એટલે ભગવાન કહે છે કે અવ્યયમ. બરાબર, તો ઘરેણા જેવું છે. બરાબર, કે જે મૃત્યુ પછી પણ સાથે આવે એવા આ બધા ઘરેણા છે. કેવું જ્ઞાન છે ભગવદ્ ગીતા? શિક્ષણનો રાજા છે. બરાબર, આપણે ઘણા બધા જ્ઞાન પ્રાપ્ત કરશું. સોશિયલ નોલેજ છે, આયુર્વેદ નોલેજ છે, મેડિકલ સાયન્સ, એસ્ટ્રોલોજીકલ, બરાબર, ઘણું બધું લેશું. પણ બધા જ્ઞાનનો કોણ છે રાજા? બરાબર, ભગવદ્ ગીતા. શું કામ? વર્ષોથી એ જ્ઞાન છે, અત્યારે એપ્લાય થઈ શકે છે. બીજા કોઈ પણ જ્ઞાન જોવો, વર્ષો પહેલાનું જ્ઞાન અત્યારે એપ્લાય નથી થતું. હવે બરાબર, ઇવન અમે મેડિકલ સાયન્સમાં પહેલા જે ઓપરેશનો ભણી ગયા હોય, બરાબર, અત્યારે એપ્લાય ના થાય. બરાબર, ડે બાય ડે લેઝર આવતું જાય. બરાબર, આગળ જતા જતા રોબોટિક આવી જશે. ડોક્ટર ખાલી એક ચેમ્બરમાં બેસશે ને ત્યાંથી રોબોટમાં બેઠા બેઠા ઓપરેશન કરી શકશે. બરાબર, જ્યારે અમને ભણાવવામાં આવ્યું ત્યારે હાથમાં સ્કાલ્પેલ લઈને ઓપરેશન કરવાનું શીખડાવે. તો ધીમે ધીમે ટેકનોલોજી ડેવલપ થતી જાય છે. તો આ જ્ઞાન કેવું થાય? નાશવંત જ્ઞાન છે. પછી કોઈ નહીં પૂછે ને આ જ્ઞાનને. બરાબર, પેલા કીપેડ વાળા મોબાઈલ આવી ગયા, કોણ પૂછે અત્યારે કીપેડ વાળા મોબાઈલ ને? અત્યારે ટચ સ્ક્રીન આવી ગયા. એટલે કે છે ભગવદ્ ગીતા છે એ શિક્ષણનો રાજા છે. બરાબર, હવે આ સ્કૂલમાં જો આપણે ફેલ થઈશું, ગંભીર નહીં રહીએ, તો મેં તમને એમ કીધું એમ કે ફરીથી એક ને એક વર્ગમાં પાછા રિટર્ન. એકડે એક. આપણે બધા સિન્સિયર નથી. બરાબર, આપણે ગંભીર નથી. આપણો જન્મ ને મૃત્યુના સમાન ચક્રો બરાબર એકદમ ફરતા રહેશે. કારણ કે આપણે યાદ જ નથી રહેતું ને કે ભાઈ હું અહીંયા એક્ઝામમાં છું, મારે પરીક્ષા આવશે. બરાબર, કાલે આપણે કીધું હતું કે આપણે તો કહેવાય કે અત્યારે ક્લાસરૂમમાં બધા બેઠા છીએ. ભૌતિક જગત શું છે? ક્લાસરૂમ છે. આપણે મોકલા છે અહીંયા, આપણે પાસ થઈને ભગવાન પાસે જવાનું, પણ આપણે યાદ જ નથી રહેતું. આપણે તો ભૌતિક સુખ સગવડો મોજ મજામાં જ પડી ગયા છે. સવારથી ઘણા બધા મારે તો કામ છે, મને તો સમય જ નથી મળતો, હું તો બહુ બિઝી છું. બરાબર, અત્યારે સ્કૂલની એક્ઝામ આવે તો સારું છે, એમાં તો ટાઈમ ટેબલ આવે છે. પણ આ એક્ઝામમાં ટાઈમ ટેબલ આવવાનું નથી. બરાબર, ઓન ધ સ્પોટ એક્ઝામ. ચાલો, છે પ્રિપેરેશન નથી, પાછા આવો, રિપીટ. વારંવાર આવશો. પછી માયાદેવી કહેવાય 84 યોનિઓમાં ફરી ફરીને પાછો મનુષ્ય જન્મ મળે ને પાછા આવો. પછી માયાદેવી આપણને એમ કે હવે આગળ બેસ અને કંઈક ભણ અને કંઈક શીખ અને આગળ જા.
કેટલીક વાર આવીશ પાછું, ઓલા ઠોઠ વિદ્યાર્થીને માસ્તર ના કે કેટલીક વાર આવીશ પાછું, બરાબર, પણ છતાં આપણે સમજતા નથી. અશ્રદ્ધાનામ પુરુષા ધર્મસ્યાસ્ય પરંતપ, અશ્રદ્ધા નામ, બરાબર. આપણે શ્રદ્ધા વિશે આગળ ઘણું બધું જોઈ ગયા, બરાબર, ડિટેલમાં જોયું કે શ્રદ્ધા કોનો નાશ કરે છે, બરાબર. તો શ્રદ્ધાનું બહુ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે કે હે શત્રુ વિજેતા, બરાબર, પરંતપ, શત્રુઓને મારે એવા વિજેતા. જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા નથી ધરાવતા તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી, અથવા જેને શ્રદ્ધા નથી એને શું ગતિ થાય છે ભગવાન સમજાવે છે કે મને પ્રાપ્ત કરી નથી શકતા. ઓકે, તો તેથી તેઓ શું થાય, એની ગતિ શું થાય, તો કે જન્મ મરણના ચક્કરમાં ફેરા રાખે, બરાબર છે, અહીંયા ને અહીંયા. તો શ્રદ્ધા ન હોવી, ભગવાન એમ કે છે કે એક અવગુણ છે, બરાબર. અત્યારે આપણે કેવું છે, આપણે શરમ આવે, આપણે તિલક કરતા શરમ આવે, માળા કરતા શરમ આવે, બરાબર, ભગવદ્ ગીતાના ક્લાસમાં આપણે શરમ આવે, બરાબર. ઘણા આપણે પૂછે કે આપણે માળા લઈને બેઠો શું કરો છો, નહીં કઈ નથી કરતો, માળા કરો, ના રે ના, એ તો હું જોતો હતો ખાલી. અચ્છા, ભગવદ્ ગીતાના ક્લાસ એટેન્ડ કરો છો, ના રે ના, હવે એ તો ખાલી મેં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ને, બસ જસ્ટ ટાઈમ પાસ કરવા માટે જોઈન કરું છું, બરાબર. કારણ કે આપણે શરમ આવે છે. શ્રદ્ધા, આપણે એમ નથી કહેતા, હું એમ નથી કહેતો કે આપણે શો ઓફ કરીએ, પણ એટલીસ્ટ આપણે જે શ્રદ્ધા છે એને આપણે વિનમ્ર ભાવે રજૂ કરી, બરાબર, રજૂ કરી શકવા જોઈએ. આપણે રજૂ કરશું તો આપણે કોકના માટે પ્રેરણાદાયી બનશું, આપણા બાળકો આપણને જોશે, આપણને ફોલો કરશે. ભગવાન પોતે કહે છે ને કે શ્રેષ્ઠ માણસો જે છે, અર્જુનને કહે છે, બરાબર, કે જે શ્રેષ્ઠ માણસો કરશે તો બાકીના એના ફોલોવર્સ થશે, એને ફોલો કરશે. હવે હું જ ઘરે ભગવદ્ ગીતાનો પાઠ નથી કરતો કે નથી ભણતો કે નથી સમજતો, તો મારો દીકરો ક્યાંથી સમજવાનો છે, બરાબર. તો શ્રદ્ધા છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. બાકી શ્રદ્ધા ન હોય તો ઝીરો છે, આપણે વાત થઈ હતી. શ્રદ્ધા નથી તો પૂરું. હવે શ્રદ્ધા વગર ભગવાનને કેમ જાણશો, અને ભગવાનને નહીં જાણો તો અહીંથી કેમ છૂટશું આપણે? આપણને એમ થાય કે અહીંયા જ મોજ છે, અહીંયા જ મોજ છે, નથી, બરાબર. પાછું આવવું પડશે. આ તો સાયકલ છે એ કન્ટિન્યુ ચાલુ રહેવાની છે, પૂર્ણ થતી નથી. ભગવાને આપણા માટે 84 લાખ મોડલો બનાવ્યા છે, બરાબર. તો પ્રભુપાદ તો ક્લિયરલી કહે છે કે જો તમે સંતાન પ્રાપ્તિ કરતા હોય અથવા તમારે બાળક હોય તો તમારે એને કહેવાય ઉચ્ચ ગતિ માટે જો તમે એને પ્રેરણા આપી ના શકો ને, તો તમારે સંતાન પ્રાપ્તિ અથવા તો તમારે માતા પિતા બનવાનો કોઈ હક જ નથી. તમે માતા પિતા બનીને શું કરો છો? ખાલી એને ભૌતિક જગતનું જ્ઞાન આપો છો, પૈસા કેમ કમાવા, બરાબર, આ જ જ્ઞાન આપો છો. તમને કોઈ હક નથી માતા પિતા બનવાનો. ભગવાનનું જ્ઞાન આપવું જોઈએ, બરાબર. અને અત્યારે ખૂબ જરૂરી છે, મેં એક તમારા માટે જેપી જે આપણે ઇમેજ એક મેં રાખી છે તમારા માટે. હરે કૃષ્ણ, સ્લાઇડ આગળ જતી રહી. ઓકે, હા, તો મેં તમારા માટે એક રાખી છે ઇમેજ, બરાબર. આપણે જોઈશું શું કામ બહુ જરૂરી છે અત્યારે, શું કામ. તો મારું કહેવાનો મતલબ છે કે આપણે શરમાવવું ના જોઈએ, બીજાને પ્રેરણા આપીએ, બરાબર. તમે કહેવાય એકાદશીના વ્રત કરો, મને તમે કહો, બરાબર, તમે કેટલી માળા, એટલે હું તમને કહું ને મને મેસેજ કરો, મને પોતાને પ્રેરણા મળશે કે ના ભગવાનના ભક્તો આટલું કરે છે, બરાબર. ભક્તિનો માર્ગ છે એ થોડો તકલીફ વાળો તો છે, આપણે પહેલા વાત થઈ હતી, એટલું ઈઝી નથી, પણ શરૂઆત કરો. ફેથ ઇન કૃષ્ણ ઇઝ ધ બેસ્ટ એન્ડ સેફેસ્ટ કોર્સ, બરાબર. કે છે કે એકદમ સેફ રસ્તો છે, બરાબર. ભગવાનની અંદર શ્રદ્ધા રાખવી એકદમ સેફ છે. સાયકલ ઓફ બર્થ એન્ડ ડેથ ઇઝ વેરી પેઇનફુલ. ભાગવતમની અંદર આખો અધ્યાય આપેલો છે કે 9 મહિના સુધી બાળક ગર્ભની અંદર રહીએ, ખૂબ જ કષ્ટ થાય, ખૂબ જ કષ્ટ. આપણને અત્યારે યાદ નથી એટલે, બાકી આપણે ગર્ભમાં હતા ખૂબ જ કષ્ટ થાય, કારણ કે ભાગવતમ કહે છે, બરાબર. તમે વિચાર કરો કે તમને કોથળામાં પૂરી દે અને તમારું માથું તમારા પગને અડાડીને આ રીતના કહેવાય કે ગૂંચડું વાળીને ઉપરથી મોઢું બંધ કરી દે નાની એવી જગ્યાની અંદર, અને એમાં 9 મહિના કાઢવાના હોય. તમે વિચાર કરો 1 કલાકમાં આપણા પ્રાણ નીકળી જાય, બરાબર. 9 મહિના તો બહુ દૂરની વાત છે, બરાબર. આ એક મૂવી છે બર્થ અગેન ડેથ અગેન, બરાબર. યુટ્યુબમાં છે, આપણે ઇસ્કોનના ડિવોટીઝે બનાવેલું છે, તમે જોજો, ખૂબ મજા આવશે, બરાબર. તો વારંવાર આવવું પડશે, નહીં ધ્યાન રાખીએ તો આ ને આ આપણે પીડા સહન કરવા વારંવાર આવવું પડશે. અને કહેવાય કે એમાં કે છે કે જયારે ગર્ભમાં હોય ને, બહુ પુણ્યકર્મ હોય, બહુ સુકૃતિઓ હોય ને, તો એને 100 જન્મના ભગવાન દર્શન કરાવે ગર્ભની અંદર, 100 જન્મના દર્શન. શું કામ કરાવે? કારણ કે એને ખ્યાલ આવે, બરાબર. દર્શન કરાવે તરત એને યાદ આવે, અરે પાછો આવી ગયો હું અહીંયા, બરાબર. હવે આ જન્મમાં તો હું પ્રયત્ન કરીશ જ. આપણે જોયું હતું ને જળ ભરત, બરાબર. અરે પાછો આવી ગયો હું, છેલ્લે મોહમાં પડી ગયો, બરાબર. તો આવી વસ્તુ છે, બહુ જરૂરી છે.
ભક્તિ જનરલી બધા આત્માની અંદર છે જ. આપણે કાલે જોયું ભક્તિ બધાની અંદર છે. ફોરેનરો કઈ રીતના ભક્ત બને, હવે એને તો શું કૃષ્ણ કોને ખબર, બાપ દાદા એ નહોતા જોયે છતાં ભક્ત બની ગયા, આપણા કરતા ઉચ્ચ કોટીના ભક્ત બની ગયા. કઈ રીતના બને એ લોકો? ભક્તિ છે, આત્મા છે, એ ભગવાનનો નિત્ય દાસ છે, શાશ્વત ભક્ત છે. શરીર તો આપણે દર વખતે બદલે છે, પણ આત્મા છે નિત્ય દાસ છે. બરાબર, ધુમાડો, બરાબર, મેં તમને કાલ વાત કરી હતી, ચૂલાની અંદર આગ હોય, થોડી ફૂંક મારો, ધૂળ જે રાખ છે એ દૂર થાય, તરત આગ પ્રગટે. સેમ ભક્તિ તરત પ્રગટે, થોડો પ્રયત્ન કરવાની જરૂર છે. મયા તતમ ઇદમ સર્વમ જગતમ અવ્યક્ત મૂર્તિના મત્સ્થાની સર્વભૂતાની ન ચાહમ તે સ્વપસ્થિત. તો સમગ્ર જગત મારા વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે, પરંતુ હું તેમનામાં નથી. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. તમને એમ થાય ભગવાન તો પેલા કહેતા હતા કે હું તો બધામાં છું, પરમાત્મા સ્વરૂપે છું. હરે કૃષ્ણ. મ્યુટ કરજો પ્લીઝ. ઓકે, તમને એમ થાય કે ભગવાન તો પેલા કહેતા હતા કે ભાઈ હું તો તમારા બધામાં છું, પરમાત્મા સ્વરૂપે. હવે ભગવાન એમ કે છે કે ભાઈ હું સર્વ જીવો મારામાં છે, પણ હું તેમનામાં નથી. ઓકે, અહીંયા કહેવાનો ભાવાર્થ એવો છે કે ભગવાન છે ગોલોકની અંદર છે, એમના કહેવાય નિત્ય સ્વરૂપની અંદર ઓરિજિનલ ફોર્મ જે ભગવાનનું છે એ ગોલોકમાં છે. આપણા બધાની અંદર, બધા જીવોની અંદર ભગવાનનું જે ફોર્મ છે કયું છે? પરમાત્મા સ્વરૂપે છે. બરાબર, ભગવાનનો એક અંશ છે, લોકલાઇઝ, જેમનો ભગવાનનો અવતાર કહેવાય, બરાબર, લોકલાઇઝ અવતાર છે, એટલે ભગવાન કહે છે અહીંયા. બરાબર, બાકી ભગવાનનું જે ઓરિજિનલ સ્વરૂપ છે ક્યાં છે? ગોલોક વૃંદાવનમાં છે. આપણે કાલ ચાર્ટમાં જોયું હતું, બરાબર, પરમ દિવસે. અદ્ભુત ઘટના છે, કોણ કહેશે? બરાબર, થોડા શબ્દોમાં મને કોણ કહેશે? અધ્યાય બહુ આજે લેન્ધી છે, એટલે ફટાફટ કોણ સમજાવી શકશે? બોલો લલિત કુમાર વેદ પ્રભુ. ભગવાને માટી ખાધી હોય છે, બરાબર, બાળ ગોપાળ કહે છે કે એને માટી ખાધી છે, અને ભગવાન બરાબર ના છે. પાડે છે હમ. એના માતાને કે મેં માટી ખાધી નથી. એટલે હમ. માતા એનું મોઢું જોવે છે, અને હમ. ભગવાન એટલે એમાં એને બ્રહ્માંડના દર્શન થાય છે, બરાબર, અને એમાં માતા એક્ઝેક્ટલી. પોતે દેખાય છે એમાં. એક્ઝેક્ટલી, બ્રહ્માંડ સ્વરૂપ આપણે જોશું આગળ. વિરાટ સ્વરૂપ છે આ, એક બ્રહ્માંડનું દર્શન ભગવાન કરાવે છે. શું કામ અહીંયા મૂકેલું છે? કારણ કે ભગવાનમાં બધું છે. ભગવાન કહે છે ને કે મારી અંદર બધું છે. તો હવે આપણે બધાને પ્રૂફ તો જોઈએ ને, આપણે તો બધા કળિયુગ વાળા છીએ. બરાબર, એટલે શું છે, અર્જુનને ખબર હતી કે આવું કઈક પ્રૂફ જોશે. બરાબર, એટલે ઉપર અહીંયા ચડજો. અને ભગવાન આવી લીલાઓ મૂકે છે કે જેનાથી આપણે એક પ્રૂવ થાય, એક સાબિતી થાય. બરાબર, તમે વૃંદાવન જાઓ, ગિરી ગોવર્ધનજીની પરિક્રમા કરો, સરસ મજાનો બ્રહ્માંડ ઘાટ છે. તમે ત્યાંથી નીચે ઉતરો એટલે યમુનાજીમાં ડૂબકી મારો અને બહાર નીકળો, સરસ મજાનું નાનું એવું મંદિર છે. ત્યાં પ્રસાદમાં તમને માટી મળે. શું કામ? ભગવાને ત્યાં માટી ખાધી હતી. બરાબર, તો તમે જયારે વૃંદાવન જાઓ ત્યારે દર્શન કરવા જાજો, ભગવાનને ત્યાં યાદ કરજો. બરાબર, મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. હવે ભગવાન કે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આની પહેલા ભગવાને આ શબ્દ કહેવાય અલગ રીતના વાપરો હતો કે પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય. તો ભગવાન કેવા છે? ભગવાન છે એ મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. જે ભૌતિક પ્રકૃતિ છે ને એ ભગવાન. પરેશ શાહ પ્રભુ, તમે હેન્ડ લોવર કરજો, મને થોડું વાંચવામાં કષ્ટ પડે છે. હરે કૃષ્ણ. ઓકે, થેન્ક યુ. તો ભૌતિક પ્રકૃતિ છે મારી દેખરેખ હેઠળ છે, ભગવાન એમ કે છે. બરાબર, હવે ઘણાને એમ થાય કે ભગવાન તો માણસ જેવા જ હોય, ભગવાન આવ્યા હતા, ખાય પીવે સુવે ને ઊંઘે. બરાબર, પણ ભગવાન તો અહીંયા એમ કે છે કે પ્રકૃતિ તો મારી અંડરમાં છે. શું કામ વારે વારે આપણને કે છે એક ને એક વસ્તુ? કારણ કે આપને વિશ્વાસ આવે, આપણને યાદ રહે, આપને ખબર પડે કે બરાબર ભગવાન છે એ ભૂતાનામ ઈશ્વરો અપી. બરાબર, સર્વલોક મહેશ્વરમ છે ભગવાન. બરાબર, તો અહીંયા ભગવાન કે છે કે અધ્યક્ષ કેવા હોય? કોઈ પણ સંસ્થામાં અધ્યક્ષ હોય તો બધાને એનું માનવાનું હોય. તો એમ બધા જ લોકો છે, આપણે જોઈએ તો આપણી ઉપર, આપણી નીચે, આપણી ઉપર 6, નીચે 7, એ બધા લોકો, એની ઉપરના જે કઈ લોકો છે બધા એના અધ્યક્ષ કોણ છે? બરાબર, ભગવાન છે. પ્રકૃતિના અધ્યક્ષ કોણ છે? ભગવાન છે. બરાબર, પ્રકૃતિ છે, ભગવાન કે છે મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. સર્વ ચર તથા અચર જીવો, બધા ચર અને અચર. બરાબર, જે ચાલી શકતા હોય એ, અને જે વૃક્ષને, બરાબર, જે ના ચાલી શકતા હોય, ના ઉડી શકતા હોય, એ બધા જીવો ક્યાંથી ઉત્પન્ન થાય છે? બરાબર, ત્યાંથી, તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થાય છે. તમને એમ થાય કે આ જગત વારંવાર સર્જાય છે અને વિનાશ થાય છે? આવું તો આપણે જોયું નથી. શું કામ? આપણું આયુષ્ય નાનું છે. આપણે બરાબર કળિયુગમાં જીવીએ છીએ, નાનું એવું આયુષ્ય છે, એટલે આપણે ખ્યાલ નથી કે આનો વિનાશ થઈ શકે,
આપણે કોઈ દી વિચારતા જ નથી એવું, પણ શાસ્ત્ર તો કહે છે, બરાબર. છતાં આપણી સામે નાનું નાનું ઘણી વખત જન્મ થાય છે, મૃત્યુ થાય છે, બરાબર. આ આપણે જોઈએ છીએ, બરાબર. તો ભગવાન એ કહે છે કે પ્રકૃતિના અધ્યક્ષ છે, પ્રકૃતિ છે એની અંડરમાં કામ કરે છે, જ્યારે આપણે પ્રકૃતિની નીચે કામ કરીએ છીએ, બરાબર. સત્વ રજ ત્રણેય ગુણો ની અંડરમાં આપણે કામ કરીએ છીએ. આખો અધ્યાય જોઈશું આપણે એના ઉપર. તો આપણે જોયું ભગવાન ચારેય યુગમાં અલગ અલગ અવતારની અંદર અવતરે છે અને બરાબર દુષ્ટોનો સંહાર કરે છે, ભક્તોનો ઉદ્ધાર કરે છે. તો આ રીતના જગત છે બને અને જગતનું નાશ પામવું, બરાબર. આપણે મહાવિષ્ણુ જોયા હતા, બરાબર. ચોથો અધ્યાય જન્મ કર્મ ચમે દિવ્ય. તો કર્મ આપણે ભગવાનનું દિવ્ય કઈ રીતના સમજી શકીએ, તમને ત્યારે સમજાવ્યું હતું, બરાબર. આગળનો શ્લોક અવજાનંતિ માં મૂઢા, મૂઢા, બરાબર. આની પેલા આવી ગયું મૂઢા એટલે મૂર્ખ. હવે જે ભગવાનને ભગવાન નથી સમજતા, બરાબર, એ કેવા છે? મૂઢા છે. માનુષિમ તનુમાશ્રિતમ, બરાબર. હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો એવા છે, બરાબર, કે મારો ઉપવાસ કરે છે. હવે ઘણીવાર માતા પિતા એના બાળકોને ઘણીવાર સાચું કેવું પડે, બરાબર, કે ભાઈ તારામાં બુદ્ધિ ઓછી છે, કેમ તું સમજતો નથી? વારંવાર તને સમજાવું છું. મારો બાળક છે કઈ ખોટું કરે, કઈ ચોરી કરે, બરાબર, કોઈને મારીને આવે તો મારે એને ખીજાવવું પડે, તો જ એનું કહેવાય કે ઉચ્ચ ગતિ થાય અથવા સારું એનામાં જ્ઞાન આવી શકે. દર વખતે હું એને છાવરું કે નાના બેટા ચિંતા નહીં કરતો, મોજ કર, તમ તારું બેઠું તું, જા, જેને મારવું એને માર, ચોરી કર, તો શું થશે? એની અધોગતિ થશે. તો ભગવાન આપણા પિતા છે એટલે કે છે કે મૂર્ખ છે આપણે, બરાબર. અવજાનતિ માં મૂઢામ, અવજાનંતિ માં મૂઢામ માનુષિમ તનુ આશ્રિત, બરાબર. એટલે ક્યારેક ભગવાનને આપણને સાચું કેવું પડે તો આપણને ખબર પડે ને, બરાબર. એટલે ભગવાન આપણને બહુ પ્રેમથી કહે છે બેટા તું આમ કરીશ તો તારી મૂર્ખામી ગણાશે, બરાબર. પરમ ભાવમ અજાનંતો, પરમ ભાવ, ભગવાનનો પરમ ભાવ છે. ભગવાનનું શરીર દિવ્ય છે, આપણું શરીર ભૌતિક છે. આપણે પંચ મહાભૂતમાંથી બનીએ છીએ. ભગવાનનું શરીર અને આત્મામાં કોઈ ફેર નથી. ભગવાનના નામ, ગુણ, રૂપ, લીલા, ધામ બધું એક છે. આપણે ઘણી વાર સમજી ગયા. ભગવાનના કર્મ દિવ્ય છે, ભગવાનનો જન્મ દિવ્ય છે, બરાબર. તો આ આપણે જાણતા નથી. પરમ ભાવ અજાનંતો, જો આપણે વારંવાર ભગવદ્ ગીતા વાંચીએ તો પરમ ભાવ જાનંતો થઈ જાય, આપણે જાણી શકીએ, પણ આપણે જાણતા નથી. માનુષિમ તનુ આશ્રિત, આપણે એમ થાય કે મનુષ્ય શરીરમાં આશ્રિત છે ભગવાન, તો મનુષ્ય શરીરની અંદર આશ્રિત છે અને મનુષ્યની જેમ ભગવાને હેરાન થાય છે, દુઃખી થાય છે, ઘણા કહે છે કે બરાબર, પણ એવું નથી. ભગવાન છે સામાન્ય વ્યક્તિ નથી, ભગવાન છે મૂર્ખ લોકો એ સમજી શકતા નથી. ભોક્તારમ યજ્ઞ તપસ્યા, ભગવાન કે છે ને સર્વ લોક મહેશ્વરમ, સર્વોપરી છે, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ છે. બાકી ભગવાનને શું પ્રોબ્લેમ છે કે આપણે 84 લાખ યોનિઓમાં ફર્યા રાખીએ ને પાછા મનુષ્ય બનીએ, નીચી યોનિમાં જાય ને ઊંચી યોનિમાં જાય, ભગવાનને શું પ્રોબ્લેમ છે, બરાબર. પણ ભગવાન આપણા પિતા છે. આપણું બાળક આપણાથી દૂર થયું હોય તો આપણે એને વારંવાર યાદ કરીએ ને કે ભાઈ આવી જા, આપણા ઘરમાં બહુ સુખ સગવડ છે, તો થોડીક ઈર્ષાના કારણે મારાથી દૂર રહે છો, હકીકત તું સમજતો નથી, તો આપણે આપણા બાળકને સમજાવીએ. સેમ એ ભગવાન લવ લેટર લખે છે કે આવી જા, બરાબર. હવે શ્લોક વાંચીએ, અનુવાદ વાંચીએ, બરાબર, ક્વિઝ એટેન્ડ કરીએ અને ભગવદ્ ગીતા વાંચીએ તો આપણા મૂળ કેટેગરીમાં આપણે ના રહીએ. અને ભગવાન છે એ કહેવાય સર્વોપરી છે એ આપણે સમજી શકીએ ને, નહીતર ક્યાંથી સમજી શકીશું, બરાબર. તો મોઘ આશા મોઘ કર્માણું, અચ્છા કેવા લોકો હોય છે, બરાબર. મોઘ આશા, એની જે આશા, એની જે કહેવાય કે એના વિચારો, મોઘ આશા, મોહગ્રસ્ત હોય છે, કામ વગરના પરેલ હોય છે કે હું આમ કરું છું ને હું કરું તો જ થાય. મોઘ આશા. મોઘ કર્મણો, કામ કેવા હોય છે, એના કામ છે એ પણ મોહગ્રસ્ત હોય છે. મોઘ જ્ઞાન, એનું જ્ઞાન છે એ આપણે જોયું તું માયા અપહત જ્ઞાન, એનું જ્ઞાન એવું હોય છે, માયાથી આવૃત હોય છે, બરાબર. તો જે લોકો આવી રીતે મોહગ્રસ્ત થયેલા છે કે જેઓ ભગવાનને ભગવાન માનતા નથી, મનુષ્ય માને છે, કૃષ્ણ તો હમણાં જ થઈ ગયા એવું જે કોઈ માને છે, તેઓ આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. શું થાય? આપણે આવું વિચારીએ તો આપણું શું થાય? તો કે આપણે રાક્ષસી વિચારો પ્રત્યે ધીમે ધીમે આકર્ષાય અને આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની મુક્તિ માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. મુક્તિ માટે એની જે આ બધી અવસ્થા, એની જે અવસ્થા છે, બરાબર, એ એનું કારણ રૂપ બને છે. પછી તમે ગમે એટલા કહેવાય કે સકામ કર્મો કરો, તમે ગમે એટલું જ્ઞાન સંવર્ધન કરો, પણ એ બધું ભગવાન કે છે વ્યર્થ થાય છે. પ્રકૃતિ મોહિની, લાગે જ નહીં કે ભગવાન જાણવાની જરૂર છે. ભગવાન છે, ભગવાનનો પરમ ભાવ છે,
બરાબર. શું કામ હું ભગવદ ગીતામાં ટાઈમ બગાડું, શું કામ રોજ 1.5 કલાક આપું, બીજું કઈ ના કરું, છાપા વાંચું, નોવેલ વાંચું, કેમ ભાઈ આવું ના કરી શકું? આવું નહીં કરીએ તો ભગવાન કહે છે કે આપણે આસુરી અને નાસ્તિક વિચારો પ્રત્યે ધીમે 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 આકર્ષણ અને જન્મ મૃત્યુના ચક્કરમાં વારંવાર ફરશું. બરાબર. મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાં આશ્રિત. બરાબર. અહીંયા પાર્થ કે છે, શું કામ કે છે? અહીં મહાત્માની વાત આવે છે. હે પાર્થ, મોહગ્રસ્ત નહીં થયેલા મહાત્મા પુરુષો બરાબર દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. ઓકે, હવે જે મોહગ્રસ્ત નથી એની ભગવાન વાત કરે છે. બરાબર. જેને શ્રદ્ધા નથી એની વાત થઈ ગઈ. હવે જે મોહગ્રસ્ત જે નથી એ તો કે દેવી પ્રકૃતિના રક્ષણ હેઠળ હોય છે. તેઓ સંપૂર્ણપણે ભક્તિમય સેવામાં નિમગ્ન રહે છે, કારણ કે તેઓ મને જ આદિ અવિનાશી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે. બરાબર. જ્ઞાત્વામ ભૂતાદિન અવ્યયમ. બરાબર. વારંવાર શબ્દ આવે છે, ભૂત આદિ અને અવ્યયમ, વારંવાર શબ્દ આવે છે. બરાબર. તો કેવા લોકો ભગવાનને કહેવાય કે જાણે છે? હવે ઈ કે છે આપણને ભગવાન કે પાર્થ બોલે ત્યારે વારંવાર કુંતી દેવીને ભગવાન શું કામ યાદ કરે છે? બરાબર. બહુ જરૂરી છે. શું કામ યાદ કરે છે કુંતી દેવીને? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. શું કામ કહે છે? પાર્થ શું કામ કે? અર્જુન કેમ ના કે? મેં શરૂઆતમાં કીધું હતું. અર્જુન કહી શકે. હા બોલો પરેશ શાહ પ્રભુ, બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુ. બોલો બોલો. તો કુંતી માતા છે તે પ્રભુની છે ને શાશ્વત ભક્ત હતા. બરાબર છે. બરાબર છે. એટલે ભગવાન વારંવાર એના ભક્તોને યાદ કરે છે. ઇનડાયરેક્ટલી આપણને ભગવાન સંકેત આપે છે કે ભગવાનને ગમે છે, ભગવાનને એના ભક્તો ખૂબ પ્રિય છે. તો આપણે પણ જો ભગવાનના ભક્તો કુંતી માતાજી છે, પ્રહલાદ મહારાજ છે, ધ્રુવ મહારાજ છે યાદ કરીએ તો ભગવાનને ગમે. અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ આપણને આપણા મગજમાં, આપણી બુદ્ધિમાં ઉતારવા માટે સરળતા પડે ને. એટલે ભગવાન ઇનડાયરેક્ટલી કહે છે, વારંવાર શું કામ કહે છે? બરાબર. આપણે કહેવાય હિન્ટ આપે છે. બાકી યુદ્ધની વચ્ચે શું કામ ભાઈ અર્જુન ના કહી શકે? વારંવાર કુંતીને શું કામ યાદ કરે છે? કારણ કે ભગવાનને ગમે છે. ભક્તોની જે રીત છે, ભગવાનના જે ક્રિયાકલાપો છે, ભગવાનની જે રીત છે, પૂજા કરવાની જે વિધિ છે, આપણે જાણીએ, ભક્તોનો સંગ કરીએ તો આપણી ગતિ છે એ વધે. બરાબર. આધ્યાત્મિક પ્રગતિ આપણી ઇઝીલી થાય. બરાબર. તો અહીં કે છે મહાત્મા નસ્તુ મા પાર્થ. મહાત્માની જયારે વાત આવે ત્યારે ભગવાન છે એ કુંતી માતાને યાદ કરે છે. અહીંયા અનન્ય આવી ગયો. ભજંત્ય અનન્યમ મનસો. અનન્ય મનથી ભક્તિ. અનન્ય એટલે શું? અનન્ય મનથી ભક્તિ એટલે શું? અનન્ય એટલે શું? બોલો ફટાફટ એડ્રેસ કરે. યસ, એક અને માત્ર એક, બીજું કોઈ નહીં. ઓનલી શ્રી કૃષ્ણ. કારણ કે ખબર છે કે મૂળ છે શ્રી કૃષ્ણ છે. બરાબર. ભગવાન તો ક્લિયરલી કહે છે સર્વ લોક મહેશ્વરમ. બધા આવી ગયા, દેવી દેવતાઓ આવી ગયા, બધા લોક આવી ગયા, આધ્યાત્મિક જગત આવી ગયું, બ્રહ્માજી આવી ગયા, બધું એની ઉપર કોણ છે? શ્રી કૃષ્ણ છે. ભાગવતમ કે છે, ભગવદ ગીતા કે છે. બરાબર. ભગવાને ઘણું અનન્ય બનાવ્યું. એક માણસથી બીજો માણસ જુદો છે, એક વૃક્ષથી બીજું વૃક્ષ જુદું છે. બરાબર. ઘણું અનન્ય બનાવ્યું. આપણે એમાં ફસાઈ ગયા, પણ ભગવાનની જે અનન્ય ભક્તિ આપણે જાણી શકતા નથી. એટલે કે છે કેવા મનથી ભક્તિ કરવી પડે? અનન્ય મનથી ભક્તિ કરવી પડે. કે બીજું કાંઈ નહીં. ભોગ ધરાવવા તમે બેઠા હોય ભગવાનનો તો કઈ નહીં, હું છું, મારા ભગવાન છે, ભગવાનનો ભોગ છે. બરાબર. સરસ મજાની ઘંટડી વગાડીએ, શંખ વગાડીએ, ભગવાનને ભોગ અર્પણ કરીએ, સરસ મજાની આરતી કરીએ. અને ભગવાન કઈ નથી, મોબાઈલ નથી, વોટ્સએપ નથી, ફેસબુક નથી, બીજા કોઈ દુઃખ નથી, બીજા કોઈ કામ નથી. તમે જમો ભગવાન પ્રેમથી. તો આ છે અનન્ય ભક્તિ. બહુ જનરલી એટલું અઘરું નથી. બરાબર. કેટલી વાર લાગે ભગવાનને જમતા? 16 વર્ષના બાળકને જમાડીએ જેટલી વાર લાગે, બસ એટલી વાર લાગે ને એટલું આપણે પીરસવું જોઈએ. તો આ શું છે? આ બધી ભક્તિ છે. અનન્ય મનથી કરવું જોઈએ. ભાવ જોવે છે ભગવાન. જ્ઞાત્વા ભૂતાદિમ અવ્યયમ. બરાબર. ફરીથી આવે છે કે આદિ. આદિ એટલે ભગવાન છે જૂના છે. જૂના છે એટલે કોણ? ઓલા દાઢીવાળા કહેવાય કે બાપા છે? ના, ભગવાન છે જૂનામાં જૂના છે, સૌથી ઉપર છે. બરાબર. ભગવાન બધું જાણે છે. આપણે ઘણીવાર આપણા દાદાના પપ્પા હયાત હોય, ઘણીવાર આપણે જોયું છે, તો એ બધું જાણતા હોય. ઘરમાં કેટલા પ્રસંગ થયા, કયા પ્રસંગમાં કોણ આડું અવળું થઈ ગયું હતું, બરાબર, કોનો જન્મ ક્યારે થયો ને કેવી રીતના થયો હતો, બરાબર, કોણ હેરાન થયું, કોને કઈ બીમારી થઈ હતી, બરાબર, બધું ખબર હોય. કેટલા ભાઈઓ છે ને કેમ જુદા પડ્યા ને કેમ ભેગા રહે છે ને કેવો પ્રેમ છે, દાદા જાણતા હોય. ભગવાન કે છે આદિમ અવ્યયમ. અવ્યયમ ભગવાન વારંવાર કે શું કામ કે છે અવ્યયમ? કારણ કે અનન્ય મનથી ધારો કે તમે જપ કરો, બરાબર, ઘણા બધા આ સેશન પૂરું થાય અને રોકાય છે, બરાબર, સેશન પછી અને સાથે મળીને અમે કહેવાય જપ કરીએ છીએ. તો ઘણી વાર અમે જોયું હોય કે ખોવાઈ ગયા હોય જપમાં. તો આ જ્ઞાન છે એ અવ્યયમ છે. બરાબર. ભગવાન છે અવિનાશી છે. ભગવાનનું જ્ઞાન છે એ પણ અવિનાશી છે. બરાબર. તમારી સાથે આવશે. બરાબર. એક સરસ મજાની ઘટના છે માધવેન્દ્રપુરી.
બરાબર. તો માધવેન્દ્રપુરી નામના સંત વૃંદાવનની અંદર બેઠા હતા, ઝાડની અંદર ભગવાનનું તપ કરે, ભગવાનનું જપ કરે રોજ, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, સતત બરાબર એટલા તપમાં અને જપમાં લઈને કે કઈ માગવા ન જાય, કઈ ખાવાનું કોઈ દે તો ઠીક છે, નહીતર કઈ નહીં, એની પાસે એવો સમય નથી, ખાલી મારા ભગવાન. બરાબર. હવે ભગવાને આ જોયું કે મારો ભક્ત તો આ માગવા જાશે નહીં. બરાબર. એટલે ભગવાન છે ગોવાળિયાનું રૂપ ધરીને આવે છે અને કે છે કે ઓ બાબા, બરાબર, લો. તો કે શું? તો કે હું મારી ગાયનું તાજું દૂધ લાવ્યો છું. એટલે એ માધવેન્દ્રપુરી કે છે કે ભાઈ આ તમે કોણ? મેં તો તમને જોયા નથી. કે હું અહીંથી રોજ નીકળું છું, છેલ્લા 3 દિવસથી હું જોઉં છું તમે ઝાડવા નીચેથી હૈલા જ નથી. કે તો તમે ખાવ શું? હોય કે મને એમ થયું કે તમને આપું. બરાબર. એમ કરીને આપે છે. બરાબર. અને પછી કહેવાય કે માધવેન્દ્રપુરી એ લઈ અને પેલા ભગવાનને અર્પણ કરે છે, પછી લે છે, તરત જ નિંદ્રા આવે છે. બરાબર. નિંદ્રા એટલે કેવી? આપણને આવી એવી નિંદ્રા નહીં, તમોગુણી નિંદ્રા નહીં. બરાબર. શુદ્ધ નિંદ્રા કહેવાય, કે જેમાં ભગવાન, એની જે ચેતના છે એ ભગવાનમાં જ હોય, નિંદરમાં. તો નિંદ્રામાં પોઢે અને તરત ભગવાન એના સ્વપ્નમાં આવે છે, માધવેન્દ્રપુરી હું જ હતો, ભગવાન શ્રી કૃષ્ણ હું જ હતો, અને તને કહેવાય દેવા આવ્યો છું, તને કહેવા માટે આવ્યો છું, બાજુની ટેકરીમાં મારો વિગ્રહ છે. બરાબર. મને અંદર બહુ તાપ લાગે છે, બહુ ગરમી લાગે છે, તું મારા વિગ્રહને બહાર કાઢ. બરાબર. માધવેન્દ્રપુરીને કહે છે. એટલે તરત માધવેન્દ્રપુરીની આંખ ખુલે છે, જોવે છે, દોણી પડી છે, ગોવાળિયા છે ગાયબ, ભગવાન છે ગાયબ. તરત ગામ લોકોને એકઠા કરે છે, ચાલો, અને જાય છે અને બધું ખોદે છે. સરસ મજાના વિગ્રહ અંદરથી નીકળે છે. બરાબર. કયા વિગ્રહ છે? કોણ કહેશે મને? કયા વિગ્રહ છે? હા, શ્રીનાથજી બાબા. હા, શ્રીનાથજી બાબા. આપણે બધા શ્રીનાથજી દર્શન કરવા જઈએ છીએ ને, તો જ્યાં જે વિગ્રહ છે, વિગ્રહ એટલે મૂર્તિ ભગવાન. બરાબર. મૂર્તિ ના કહીએ આપણે, વિગ્રહ કહીએ, કારણ કે ભગવાન એની અંદર સાક્ષાત હોય. બરાબર. એટલે એ વિગ્રહ છે, સાક્ષાત છે. ભગવાને પોતે કીધું છે કે મારો વિગ્રહ છે. ઘણા એમ કે મંદિરમાં હું જવાની જરૂર, પથ્થર છે, ખાય છે, ઈ બોલે છે. અરે ભગવાન સાક્ષાત છે, તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ. બરાબર. તો કામનું છે. એટલે શ્રીનાથજી જાય, જે તમે વિગ્રહ જોવો છો, વૃંદાવનના વિગ્રહ છે. ભગવાને પોતે કીધું તું કાઢ. પછી તો આમાં કહેવાય કે આગળ ઘણું બધું છે. પછી ભગવાન બહાર નીકળે, વિગ્રહ સ્વરૂપે બહાર નીકળે અને સ્વપ્નમાં આવે છે, કે છે કે ભાઈ મલય ચંદન મારા માટે લઈ આવ, મને બહુ તાપ લાગે છે. ભગવાન તો આપણા લીલાધારી, કે મને બહુ ગરમી થાય છે, ભાઈ મલય ચંદન લઈ આવ. અને છેક વૃંદાવન થી ઓરિસ્સા મળે. બરાબર. વિચાર કરો કેટલું ડિસ્ટન્સ થાય. બરાબર. અને ત્યાં જાય લેવા. બરાબર. અને રસ્તામાં કહેવાય ગોપીનાથજી નું મંદિર આવે ને ત્યાં જાય છે, ભગવાન એના માટે ખીર ચોરે છે, ફરીથી ખીર ચોરા ગોપીનાથજી. ઘણી બધી કથા છે, ક્યારેક સમય હશે તો લેશું. એટલે કહેવાનો મતલબ શું છે? કે અનન્ય ભાવે ભગવાનની ભક્તિ કરો, ભગવાન સ્વયં આવે, પોતે આવે. બહુ જરૂરી છે. અનન્ય ભાવે ભક્તિ કરવી બહુ જરૂરી છે. સતતમ કીર્તયંતો મામ. બરાબર. સતતમ કીર્તયંતો. કોઈ કેમ કે ભાઈ સતત કીર્તન કેમ કરવું? ન થાય. બરાબર. આપણે બહુ બધી જવાબદારીઓ છે, ઘરની જવાબદારી છે. બરાબર. તો સતતમ કીર્તન ના થાય તો વચ્ચે વચ્ચે તમે બ્રેક લ્યો. જમવા માટે બ્રેક લ્યો છો ને? બરાબર. ફેસબુક માટે, વોટ્સએપ માટે આપણે બ્રેક નથી લેતા. મૂળ આપણે રસની વસ્તુ હોય તો કેમ બ્રેક નીકળી જાય? સિરિયલમાં ઇન્ટરેસ્ટ હોય તો આપણે કેમ અડધી કલાક બેસી જાય? શું આવ્યું હશે આજે? કેમ ઓલો એક એપિસોડ સ્કીપ થઈ ગયો તો શું હતું એમ? કારણ કે રસની વસ્તુ છે. વોટ્સએપમાં કેમ તરત આંગળી જતી રહી અને મેસેજ અનરીડ થઈ જાય છે? રસની વસ્તુ છે. બરાબર. તો થોડો સમય કાઢીએ અને ભગવાનનું જ્ઞાન, સતતમ કીર્તન, થોડોક જપ કરીએ. કારણ કે આપણે જોયું ભગવાન તો સેકન્ડે સેકન્ડ યાદ રાખે છે. યતંતશ્ચ દ્રઢવતા. અચ્છા, આ મહાત્માઓ કઈ રીતના કરે છે? તો કે એનો સંકલ્પ છે દ્રઢ હોય છે. બરાબર. લાઈક પ્રભુપાદજી, એનું જે વ્રત છે દ્રઢ હોય છે. બરાબર. પછી શું કરે છે? તો કે નમસ્યંતશ્ચ મા ભક્ત્યા. બરાબર. મારા ભક્તો શું કરે છે? મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે, નિરંતર ભાવે મને ભજે છે, નિત્ય યુક્તા ઉપાસતે. બરાબર. નમસ્તે. હવે કોઈને નમવું, અત્યારે વારંવાર કોકને નમીએ, કોક એમ કે ગાંડો થઈ ગયો. બરાબર. પણ ભગવાનને તો બહુ ગમે છે નમે. તમે ઇસ્કોનના મંદિરમાં જાઓ, બધા સાષ્ટાંગ દંડવત પ્રણામ કરતા હોય. બરાબર. માતાજીઓ છે એ પાંચાંગ કરતા હોય છે. બરાબર. આપણે બધા સાષ્ટાંગ કરતા હોય છે. નમે છે. ભગવાનને બહુ ગમે છે. શરણાગતિ સ્વીકારો, નમો, તો તમારામાં વિનમ્રતા ભાવ આવે. અને ભક્તિ માર્ગમાં આવો તો સૌથી પહેલું વિનમ્રતા તો ખૂબ જરૂરી છે. અને એ નમો તો આવશે, નહીતર નહીં આવે. બરાબર. નમો. બરાબર. પછી ભલે કદાચ દેખાવ માટે નમો, તોય નમ્રતા તો જોશે. બરાબર. હવે આમ તો અત્યારના યુગમાં નમે જૂનવાણી કહેવાય. કોઈને આપણે સાષ્ટાંગ કરીએ જૂનવાણી કહેવાય. એમ કે અત્યારે તો હાઈ હેલો નો જમાનો છે. પણ ભગવાનને તો ખૂબ ગમે છે. નિત્ય યુક્તા ઉપાસે, નિરંતર મને ભજે છે. બરાબર. રોજ આપણે જોઈએ, સવારે આપણો એક જન્મ નવો થાય, રાત્રે આપણે જઈએ, બરાબર, સૂઈએ અને પાછા ઉઠીએ, રોજ એક નવો જન્મ થાય. તો આપણે એક માળા એટલીસ્ટ કરવી જોઈએ. બરાબર. તો આ તમે જુઓ, સતતમ કીર્તનમ. બરાબર. કેટલા બધા માતાજીઓ છે.
અને એકદમ ખોવાઈ ગયા છે. એના મોઢા ઉપર જુઓ, એકદમ ખુશી. બરાબર, તો આગળ વધીએ. તે તમ ભુક્ત્વા સ્વર્ગ લોકમ વિશાલમ ક્ષીણે પુણ્યે મર્ત્ય લોકમ વિસંતિ એવમ ત્રયો ધર્મ મનુ પ્રપન્ના ગતાગતમ કામ કામા લભંતે. તો એ રીતે જયારે તેઓ વિશાળ, હવે અહીંયા શેની વાત થાય છે? તો એવા લોકોની વાત થાય છે કે જે કર્મકાંડી છે. બરાબર, કર્મકાંડ ની અંદર જેને બહુ ઇન્ટરેસ્ટ હોય તો શું થાય કે બહુ બધા પુણ્ય કર્મ એ લોકો કમાય. બરાબર, બહુ પુણ્ય કમાય. પુણ્ય કર્મ કરીએ પછી ક્યાં જાય? તો કે આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું કે આગળ ઉપર લોક છે તો ત્યાં જાય ઇન્દ્રિય સુખ પ્રાપ્ત કરવા માટે. બરાબર, કે સ્વર્ગીય સુખ બધા ભોગવે. અને પછી ત્યાંથી શું થાય? તો કે ત્યાં જે કઈ પુણ્ય કર્મ સ્વર્ગની અંદર પૂરા થાય. આપણે જોયું હતું કે સ્વર્ગની અંદર આપણું જનરલી 1 વર્ષ ને એમનો 1 દિવસ. બરાબર, ત્યાં આપણી ઇન્દ્રિયો બહુ સક્ષમ છે. એટલે અહીંયા તો જનરલી કેવું હોય કે આપણી ઇન્દ્રિય એટલી સક્ષમ નથી, એટલે ત્યાં જઈને ઇન્દ્રિય સુખ ભોગવી લે છે. બરાબર, પણ થાય છે કેવું? બરાબર, કે ત્યાં પુણ્ય કર્મ આપડા પૂરા થાય છે એટલે રિટર્ન આવવાનું છે. મેં તમને કાલે વાત કરી આ રીતના આખો ચાર્ટ બને છે, કાર્ડિયોગ્રામ જેવું, ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે. પણ ભક્તિ કરશો તો ચાર્ટ ડાયરેક્ટ જશે સીધો ઉપર. આપણે તો એ કરવાનું છે. બરાબર, પણ જેમ પુણ્ય કર્મ એના કહેવાય પૂરા થાય એટલે તેઓ ક્યાં આવે છે? તો કે મર્ત્ય લોકમ વિસંતિ ક્ષીણે પુણ્યે. પુણ્ય કર્મ પૂરા થાય એટલે પાછા આવવાનું. તો એક મનુષ્ય યોની જેવી છે જ્યાં તમે કર્મને બાંધી શકો અને કર્મને બાળી પણ શકો. બાકી બધી યોનિઓ છે એને ભોગ યોની કહેવામાં આવે. અહીંયા જે કઈ કર્મ કરો બીજી યોનીમાં જઈ તમારે ભોગવવાના છે. બરાબર, પાપ કર્મ પૂર્ણ થશે બધા તો પાછો મનુષ્ય દેહ મળશે. ફરીથી તમને ભક્તિ કરશો તો આગળ ગતિ થશે. બરાબર, તો આ રીતના છે. ગતાગતમ, બરાબર, આ શબ્દ આગળ આવી ગયો, ગતાગતમ. બરાબર, એક સરસ મજાનો 2.11 શ્લોક છે. જયારે પ્રિયજન આપણું કોઈ મૃત્યુ પામે ત્યારે યાદ કરવા જેવો. બરાબર, અશોચાન અનવશોચતમ પ્રજ્ઞા વાદા છે, ભાષ છે. ગતા સુન અગતા સુંશ નાનું સોચંતી પંડિતા. જયારે પંડિતની વ્યાખ્યા ભગવાન કરતા ત્યારે આ શબ્દ વાપરો તો ગતા સુન અગતા સુન. તો કે પાછા આવે છે ને એ રીતે જે મનુષ્ય 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહે અને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ અને મૃત્યુમાં ફસાયા રાખે છે. બરાબર, વેદોનો ઉપયોગ મોટા ભાગે શું કરે? એમાંથી બધા યજ્ઞો જોવે. બરાબર, અને પછી એમાંથી મેળવવા માટે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે એનો ઉપયોગ કરે. હકીકતે વેદોનો સાર શું છે? વેદોનો સાર ભગવાનની પ્રાપ્તિ કરવી. અલ્ટિમેટલી શું છે? ભગવાનને પ્રાપ્ત કરવા એ હતું. બરાબર, પણ જનરલી એ કરતા નથી એટલે શું થાય? તો કે જન્મ મૃત્યુ નિરંતર જે સાયકલ છે આખી ચાલુ રહે છે. બરાબર, આ જે તમે જો જાયન્ટ વ્હીલ છે. બરાબર, આ રીતના આપણે ઉપર નીચે ઉપર નીચે ઉપર ઉપર. બરાબર, ઉપર જાય બહુ મજા આવે, નીચે જાય તેમ થાય જલ્દી ઉપર જાય સારું. આ આખી કહેવાય સાયકલ છે ચાલુ રહે છે. આગળનો શ્લોક આપણે જોઈએ, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ, ખૂબ જ સરસ શ્લોક. આને LIC શ્લોક કહે. બરાબર, શ્લોક કહેવામાં આવે. અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેસામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. કોઈ LIC નો સ્લોગન જોયું હોય અને બહુ ઝીણવટથી માર્ક કર્યું હોય તો એમાં જે આપણે આ લખેલું નીચેનું યોગક્ષેમમ વહામ્યહમ, એનો એ લોકોએ આપણું સ્લોગન લીધેલું ભગવદ ગીતામાંથી. બરાબર, તો હવે શું કે છે ભગવાન? કે પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની પૂર્તિ કોણ કરે છે? ભગવાન પોતે કરે છે કે હું પૂર્તિ કરું છું. અને એમની પાસે જે છે એનું રક્ષણ કોણ કરે છે? ભગવાન કે એનું રક્ષણ પણ હું કરું છું. ફરીથી આવે છે અનન્ય અનન્ય અનન્ય. બહુ જરૂરી છે અનન્ય ભક્તિ. બરાબર, ચિંતયંતોમાં સતત ચિંતન કરતા રહેવું જોઈએ. સતત ચિંતન કઈ રીતના કરવું? તમે જો કે આપણું કોઈ પ્રિય હોય, આપણું પ્રિય બાળક હોય અથવા કે આપણું કોઈ પ્રિય પાત્ર હોય, તમે સતત એના વિચારમાં ખોયેલા હોય. તમે ગમે તે કામ કરો તો એ મનમાં તો એ જ હોય જલ્દી કામ પતાવીને એને મળવા જાવ. બરાબર, તો આને કહેવાય ચિંતન. તો ક્યારે વિચાર્યું ભગવાન માટે આપણે આવું ક્યારે ચિંતન કર્યું નથી? તો આપણે કરવું જોઈએ. મારા ભગવાન શું કરતા હશે? આપણે બહાર ગયા તો આપણે કોઈ દિવસ વિચાર્યું કે ભગવાન મારા શું કરતા હશે? મારા ભગવાન જયમાં હશે કે નહીં? બરાબર, આને કહેવાય ચિંતન. જે આપણે કરતા નથી પણ કરવું જોઈએ. બરાબર, ભગવાનનું ચિંતન એટલે કહેવાય કે બ્રાહ્મ મુહૂર્તમાં આપણે કરવું જોઈએ. આપણે શું કામ બધા આપણા આચાર્યો કહે છે કે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો, બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠો? શું કામ? ત્યારે ચેતના આપણી શુદ્ધ હોય છે. ત્યારે આ જે અનન્ય, બરાબર, અનન્ય ચિંતયંતોમાં એ ખૂબ સારી રીતના થાય. બરાબર, પછી યોગ. યોગ એટલે શું? તો કે જોડાવું. બરાબર, બીજો અર્થ એવો પણ થાય કે જે આપણી પાસે નથી, બરાબર, એની પ્રાપ્તિ થાય. ભગવાન કહે છે કે જે તારી પાસે નથી એની હું પૂર્તિ કરી. ક્ષેમ. ક્ષેમ ઘણાને ખબર હશે. જૂના જમાનામાં આપણે ઓલા લેટર લખતા ને પોસ્ટકાર્ડ એમ લખતા કે ભાઈ બધા ક્ષેમ કે બધા ક્ષેમ કુશળ હશો તમે, ક્ષેમ કુશળ. બરાબર, ક્ષેમ એટલે શું? તો કે જે ઓલરેડી જે છે એનું રક્ષણ.
બરાબર, કે જે જળવાઈ રહે. બાકી તો જો ધન છે, ચંચલા દેવી છે, ધીમે ધીમે જતું રહે, આયુષ્ય ધીમે ધીમે જતું રહે. બરાબર, તો ભગવાન કે છે કે હું રક્ષણ કરું છું. ભક્તિમાં આપણે લાગીશું તો ભગવાન આપને ગેરંટી આપે છે. બરાબર, ભગવાન પોતે પૂર્તિ કરે છે. એવું નથી કહેતા કે હું મોકલીશ, કે હું ભાઈ મારા વિષ્ણુ દૂતને મોકલીશ, એવું નહીં. ભગવાન પોતે, તમે બાજુમાં જુઓ પ્રહલાદ મહારાજ છે, બરાબર, અને ભગવાન એના માટે આવે છે. બરાબર, ભગવાનના ભક્તને જયારે કષ્ટ પડે છે, અને જયારે કહેવાય કે પ્રહલાદ મહારાજના પિતા હિરણ્યકશિપુ એમ કે છે તારો ભગવાન છે આ આવડા પિલોરમાં, બોલાય હોય તો, અને તરત નામ લે છે અને ભગવાન છે હાજર થઈ જાય છે નરસિંહ સ્વરૂપે, એકદમ વિકરાળ ગર્જના કરે છે, અને કહેવાય ત્રણેય ભુવન આખા થર થરે છે, બીવે છે, અને કહેવાય કે મારી નાખે છે. બરાબર, હિરણ્યકશિપુને. અને પછી ભગવાન શાંત નથી થતા, તો બધા દેવો અને બ્રહ્માજી છે એ પ્રહલાદ મહારાજ આગળ જઈને કે છે કે ભાઈ અમારી કોઈની હિંમત નથી અત્યારે એમની પાસે જવાની. ભગવાનનું જે રૂપ છે, જે સ્વરૂપ છે, એની સામે અમારી જવાની હિંમત નથી, તો તમે જાઓ. પછી પ્રહલાદ મહારાજ જાય છે, અને ભગવાન સરસ મજાનો એના ઉપર હાથ મૂકીને એને આશીર્વાદ આપે છે, અને કહેવાય ગળે લગાડી લે છે, ખોળામાં બેસાડે છે. બરાબર, તો અને આ જે કહેવાય નરસિંહ ભગવાનની આરતી દરેક મંદિરમાં આપણે સવારમાં થાય. બરાબર, તવ કર કમલ વરે નખ અદ્ભુત શૃંગ દલિત હિરણ્ય કશિપુ તનુ ભૃંગ કેશવધૃત નરહરિ રૂપ જય જગદીશ હરે, જય જગદીશ હરે. બરાબર, રોજ આપણા મંદિરમાં નરસિંહ આરતી થાય. તમે જયારે બહુ દુઃખમાં હોય, તમને જયારે બહુ ડર લાગે ને, નરસિંહ ભગવાનને યાદ કરવાના. બરાબર, એકદમ દયાળુ, એકદમ. બરાબર, તો આપણે બધાએ ઘણી બધી પોલિસીઓ લીધી. બરાબર, તમે બધાએ લીધી હશે, મેં પણ લીધી છે, પણ આ પોલિસી લેવા જેવી છે. ભગવાન કે છે, એટલે આને LIC શ્લોક એટલે કીધો છે કે આ ભક્તિ નામની પોલિસી લેવા જેવી છે. કારણ કે બીજી બધી પોલિસી તો છે ને જનરલી આ જન્મ પૂરો થાય, મૃત્યુ આવે એટલે પૂરી થઈ જશે. બરાબર, પણ આ એક પોલિસી એવી છે કે જન્મો જન્માંતર સુધી ચાલ્યા રાખશે. બરાબર, તો જન્મો જન્માંતર સુધી આ જે પોલિસી એ ચાલ્યા રાખે, અને પ્રીમિયમ બહુ ઓછું છે. બરાબર, મેં વાત કરી એમ બહુ પ્રીમિયમ ઓછું છે. જપ કરીએ, થોડો ભોગ ધરીએ, તુલસી પત્ર ચડાવીએ, બસ આટલું નાનું એવું પ્રીમિયમ છે. સાચા ભાવ સાથે પ્રીમિયમ આપવાનું છે. સરસ મજાની બીજી ઘટના છે સુદામાજી. તમને ખબર છે સુદામાજી ભગવાન બે સાથે ભણતા હતા. બરાબર, સુદામાજી દ્વારકા જાય છે, ખૂબ ડરે છે કે ભાઈ આ પૌવા કેમ ભગવાનને હું ખવડાવું, ભગવાન તો આટલા મોટા સામ્રાજ્યના રાજા છે, મારા પૌવા ખાશે. બરાબર, પણ ભગવાન તો તમને ખબર છે ને એકદમ પ્રેમથી ખાય છે, અને ઇવન સુદામાજીના પગ પખાડે છે, અને લક્ષ્મીજીને એમ કે છે કે મારા મિત્રને પવન નાખો, ચામર ચામર ઢોળાવો એમ કે છે. બરાબર, વિચાર કરો, લક્ષ્મીજી બરાબર એમને કહેવાય ચામર નાખે છે, પવન નાખે છે. તો માગતા નથી છતાં બધું ભગવાન આપે છે. એમાં આપણે સુદામાજી પણ એનું ઉદાહરણ છે. 9.33 આગળ વધીએ તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આમાં કહેવાય પોઈન્ટ છે, અને તમે બધા ખૂબ ફોકસ કરજો. બરાબર, કે હે કુંતી પુત્ર, જે મનુષ્ય અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી પૂજા કરે છે. બરાબર, અન્ય દેવી દેવતાઓ, ઘણાને ધન જોતું હોય તો લક્ષ્મીજીની પૂજા કરે, બળ જોતું હોય હનુમાનજીની પૂજા કરે, જ્ઞાન જોતું હોય તો સરસ્વતીજીની પૂજા કરે. બરાબર, કે સારું શરીર સુખ મતલબ સ્વાસ્થ્ય જોતું હોય તો સૂર્યદેવની પૂજા કરે. પણ ભગવાન શું કે છે? અવિધિપૂર્વકમ. બરાબર, ભગવાન કે છે અવિધિપૂર્વકમ. તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે ઇનડાયરેક્ટલી મારી પૂજા કરે. તો આપણે ડાયરેક્ટ જ ભગવાનને જાણીએ છીએ, ડાયરેક્ટ ભગવાનને ભજી શકીએ છીએ, તો આપણે ડાયરેક્ટ મૂળમાં પાણી કેમ ના રેડીએ? મારો કહેવાનો મતલબ એવો નથી થતો, અથવા આ શ્લોકનો મતલબ પણ એવો નથી થતો કે આપણે દેવી દેવતાઓને શ્રદ્ધેય ના માનીએ. બરાબર, બહુ જ શ્રદ્ધેય છે, બધા દેવી દેવતાઓ છે, આપણે ખૂબ એમને બધાને પ્રણામ કરવા જોઈએ. બરાબર, એમની સામે નમવું જોઈએ, કારણ કે ભગવાનના શાશ્વત ભક્તો છે, એટલે એમને આટલી મોટી રિસ્પોન્સિબિલિટી આપેલી છે. બરાબર, તમે જો આપણે ભણતા હતા, ક્લાસની અંદર મોનિટર બનાવે ટીચર, બહુ હોશિયાર છોકરો મોનિટર બનાવે. બરાબર, એને તો એ મોનિટર છે એ જનરલી ટીચરને રિપ્રેઝેન્ટ કરતા હોય છે, કે ભાઈ ટીચર કેમ એને કરવાનું હોય છે. પણ આપણે મોનિટરને એકને જ શ્રદ્ધેય માની દઈએ, ટીચરનું આપણે માનીએ નહીં તો બરાબર તકલીફ પડે, અઘરું છે. મતલબ એ કહેવાય અવિધિપૂર્વક છે, ભગવાન કે છે. તો અહીંયા ભગવાન બરાબર સર્વલોકમ મહેશ્વરમ, પરંતુ તેમની ઉપાસના અવિધિપૂર્વકની અથવા અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત છે. ભગવાન ક્લિયરલી કે છે જ્ઞાન નથી. બરાબર, તો યાંતિ દેવવ્રતા દેવા પિતૃન યાંતિ પિતૃવ્રતા ભૂતાની યાંતિ ભૂતેભ્યા યાંતિ મધ્યા જીનોપી મામ
હવે જે લોકો દેવોને પૂજે છે એની ગતિ કેવી થાય છે હવે એ કહે છે આપણને, બરાબર, કે જે લોકો દેવોને પૂજે છે દેવોના લોકમાં જન્મ થાય છે, પુણ્ય કર્મ પૂરા થાય પાછું મૃત્યુ લોકમાં આવવું પડશે. જેઓ પિતૃઓને બહુ પૂજે છે પિતૃલોકમાં જશે, પાછા આવશે. જેઓ ભૂત પ્રેત ઘણા બધા હોય છે ને, ભુવા અને મેલી વિદ્યાઓને એવું કરતા હોય, ભૂત પ્રેતની ઉપાસના કરે, ત્યાં જાય પાછા આવે, બરાબર બરાબર. તો પરંતુ જેઓ મને ભજે છે, ભગવાન ક્લિયરલી કહે છે જે મને ભજે છે એ મારા લોકમાં નિવાસ કરે છે ભગવાન સાથે, જે આપણું ગોલ છે, બરાબર. ગોલોક ચાર્ટમાં આપણે જોયું હતું ને કે આપણે ક્યાં જવાનું છે, તો આપણે ત્યાં જવાનું છે, બરાબર. તો હવે ભગવાનની શું જરૂરિયાત છે, ભગવાનની કહેવાય કે પૂજા કઈ રીતના થાય, અથવા તમને કોઈ એમ કે ભગવાને ક્યાં કીધું છે કે હું ખાઉં છું, અથવા ભગવાને ક્યાં કીધું કે ભાઈ મને પ્રસાદ ધરાવો, બરાબર. આગળ કોકે મને પૂછ્યું હતું પ્રસાદ એટલે શું અને પ્રસાદ શું કામ, તો ભગવાન ક્લિયરલી 9.26 શ્લોકમાં ભગવાન કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, કે જો કોઈ મનુષ્ય પત્રમ પુષ્પમ ફલમ તોયમ, બરાબર, પત્ર એટલે બરાબર શેનું, તો કે તુલસીનું, ફૂલ કોઈ પણ સુગંધિત ફૂલ, ફળ તોયમ એટલે જળ, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, બરાબર. કોઈ મને ભક્તિ ભાવપૂર્વક પ્રેમપૂર્વક જો મને ધરે છે, તદહમ ભક્તિ ઉપહત, અર્પણ કરે છે, તો હું તેનો સ્વીકાર કરું છું. અસ્નામી, ભગવાન કહે છે અસ્નામી, અસ્નામી એટલે કે હું સ્વીકાર કરું છું, બરાબર. હવે આમાં તો 1 રૂપિયાનો ખર્ચો નથી, બરાબર. તમે વિચાર કરો કે જનરલી ફૂલ, ફળ, ફ્રૂટ અને જળ આમાંથી કોઈ પણ વસ્તુ માટે જનરલી બધાના ઘરમાં હોય છે, પાણી કોના ઘરમાં ના હોય, બરાબર. તો હું તમને બધાને વિનંતી કરું છું કે તમારા ઘરમાં તુલસી ક્યારો વાવો, તુલસી પત્ર ભગવાનને અર્પણ કરો, ખૂબ પ્રેમ ભાવ. ભગવાનને 56 ભોગની જરૂર છે નહીં, સર્વ લોકમ મહેશ્વરમ છે, બરાબર. એની પાસે તો કહેવાય કે સહસ્ત્ર લક્ષ્મીઓ એમની સેવા કરે છે, તો આપણા ભોજનની ભગવાનને જરૂર નથી, બરાબર. એટલે જનરલી પ્રભુપાદને કોઈ પૂછતા હતા કે આ તો તમારા લાગણી વેળા છે, એમ તમે ભોગ ધરાવો છો, પડદો બંધ કરો છો, બરાબર, ક્યાં કીધું ભગવાન જમે છે, તો કહેવાય કે પ્રભુપાદ કહે છે કે હું તારું માનું કે ભગવાનનું માનું, તો ઓલો કે ભગવાને ક્યારે કીધું, તો કે જા ભગવદ ગીતામાં 9.26 જો ભગવાન ક્લિયરલી કહે છે કે હું સ્વીકારું છું, બરાબર. બીજું તો કે ભાઈ આમાં ઓછું જ નથી થતું, ઓછું ના થાય કે ઈશોપનિષદનો પહેલો શ્લોક છે પૂર્ણમદમ પૂર્ણમિદમ, બરાબર. 1 - 1 = 1, ભગવાન લે છે તો પણ એટલું જ રહે છે, બાકી બરાબર. બાકી જો ભગવાન લેવા માંડશે તો આપણી પાસે બચશે શું, વિચાર કરો. ભગવાન લે છે તો એટલું જ રહે છે, બરાબર. તો આવી ભગવાનને ભોગ ધરાવવો જોઈએ, બરાબર. તો તમે જો આગળ ફળવાળી છે, સરસ મજાની ઘટના છે કે બધા કે ભગવાનને ફળ આપે છે ને પછી એનો ટોપલો છે એ આખો કહેવાય સોના રત્નોથી જડાઈ જાય છે. બાજુમાં જો ભગવાનને કેટલો સરસ ભોગ ધરે છે, બરાબર, કેટલા બધા વ્યંજનો છે અંદર. જે ઘરે ભોગ ધરાતો હોય એને બધાને ખ્યાલ હશે, બરાબર. શુદ્ધ ઘીમાં ભોગ બનતો હોય છે ભગવાન, બરાબર. આપણું મંદિર છે મેંગલોર, તો 8 ભક્તો તો ખાલી ભગવાનના ભોગ નહીં, સેવામાં, બરાબર, કિચનમાં રોકાયેલા છે, બરાબર. ભાવ છે, પ્રેમ છે ભગવાન પ્રત્યેનો, બરાબર. શું જોઈએ તો કે પત્ર, તુલસી, ફૂલ, સુગંધિત ફૂલ, કોઈ પણ ફ્રૂટ અને પાણી, બરાબર. બધામાં એક તમે તુલસી પત્ર નાખો, મેં કાલે કીધું હતું તમે ધરાવજો, મને સરસ મજાનો ફોટો મોકલજો, મને ખૂબ આનંદ થશે, બરાબર. તો અઘરું નથી ને, આ વસ્તુ અઘરી નથી. આપણે કૃષ્ણ સાથેનો આપણો સંબંધ છે આપણે સ્થાપિત કરવો પડશે ને, બરાબર. અત્યારે નહીં કરો તો પછી કરવો પડશે, પછી નહીં કરો તો પછી કરવો પડશે, બરાબર. ક્યાં સુધી ભટકશું આપણે, કયો. અને હજી સમય બહુ ખરાબ આવશે, હજી તો કળિયુગની શરૂઆત છે, ખાલી 5000 વર્ષ ગયા છે, બરાબર. 4,27,000 વર્ષ બાકી છે, બરાબર. કેટલી વાર પાછા આવીશું આપણે, બરાબર. તો ભગવાન છે એ સ્વીકારે છે, તમે જોવો, બરાબર. છે સુદામાના પૌવા ખાય છે, અહીં સબરીના બોર ખાય છે, બરાબર. સબરીજીના બોર છે જનરલી એઠા કરીને ખવડાવે, લક્ષ્મણજી અકળાય છે છતાંય ભગવાન તો બહુ પ્રેમથી ખાય છે. ગજેન્દ્રજી છે, બરાબર, કહેવાય કે પુષ્પ અર્પણ કરે છે, કમળ અર્પણ કરે છે, ભગવાન લે છે, બરાબર. એટલે એક ખાલી તુલસી દલ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કાંઈ ના કરી, બરાબર, કાંઈ ના કરી શકો તો એટલું કરો, બરાબર. શું છે પ્રસાદમ, વોટ ઇઝ પ્રસાદમ, બરાબર. તો જે ઘરે ભોગ બનતો એને ખબર હશે કે ભોગ બનાવે, બરાબર. હવે આપણે બહુ ડિટેલમાં નહીં જઈએ આમાં, પણ અત્યારે ચાખવાનું ના હોય, સાત્વિક ભોજન એટલે આગળ આવશે, આપણે એ બહુ ડિટેલમાં નહીં જઈએ, પણ બહુ જરૂરી છે, બરાબર. ભગવાનને જ્યારે ભોગ લગાડો, બરાબર, તો ભગવાન જમે એ પહેલા એને ભોગ કહેવાય, ભગવાન જમી લે પછી એને પ્રસાદ કહેવાય છે, બરાબર. તો આ વોટ ઇઝ પ્રસાદમ. ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ આપણને કહે છે, બરાબર, કે જનરલી બિન ભક્તના હાથમાંથી ભગવાન કઈ નથી સ્વીકારતા. ભક્ત ના હોય તો ભગવાનને કઈ જરૂર નથી, તેમને શા માટે સ્વીકારવું જોઈએ, તેમને ભૂખ નથી, તેમને કોઈ ખોરાકની જરૂર પણ નથી, તે માત્ર ભક્તિ સ્વીકારે છે. તો શું બનવું જોઈએ, ભક્ત બનવું જોઈએ, બરાબર. ભક્ત શું કરે, પ્રસાદ, મેં તમને કીધું તું મેજિક છે, આપણા મનને શુદ્ધ કરે છે, ભક્તિમાં આગળ વધવા માટે ખૂબ જ જરૂરી છે. મગજની અંદર સૂક્ષ્મ આધ્યાત્મિક પેશીઓ છે, બરાબર.
જનરલી મેડિકલ સાયન્સ એટલું આગળ નથી વધ્યું કે બ્રેન નું ડિસ્ટ્રક્શન કરે અને આવી સૂક્ષ્મ પેશીઓને શોધી શકે. ઇવન આત્મા નથી શોધી શક્યા તો આ ક્યાંથી શોધી શકશે? બરાબર. પણ છે જેમ જેમ તમે કહેવાય પ્રસાદ ગ્રહણ કરશો તો આધ્યાત્મિક પેશીઓનો વિકાસ થાય. એટલે આપણે ઘણા નથી કહેતા કે ભાઈ એનું તો કહેવાય સ્પિરિચ્યુઅલ ખૂબ સ્ટ્રોંગ છે. બરાબર. કારણ કે પ્રસાદ લે છે, ભગવાનનો પ્રસાદ ગ્રહણ કરે, તમારા જેવા ભક્તોનો સંગ થાય, કીર્તન ગાય, બરાબર, જપ થાય. એટલા માટે જો અહીં કેવા પ્રભુપાદ છે એ બધા માટે ભોગ બનાવે. બરાબર. યુએસ ગયા હતા, 20 માણસો માટેનું બનાવતા, જાતે કહેવાય કે ડીશ સાફ કરતા, આદેશ માનતા, કારણ કે ભગવાન પ્રત્યેનો પ્રેમ છે. બરાબર. તો શું કરવું જોઈએ? બરાબર. કેવી રીતના ભક્તિ કરવી જોઈએ? 4 રીતના ભગવાન કહે છે કે હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, યત કરોસી, જે કંઈ કરે છે, બરાબર, યદનાસી, જે કંઈ ખાય છે, બરાબર, યજ્જુહોસી, બરાબર, જે કંઈ અર્પિત કરે છે અથવા દાન આપે છે, બરાબર, દાન આપણે આગળ જોઈશું, અથવા જે કંઈ તપસ્યા કરે છે, બરાબર, યત કરોસી યજ્જુહોસી, બરાબર, યત તપસ્યસી કોન્તે તત્ કુરુસ્વ મદર્પણમ, મને અર્પણ કર. બરાબર. તો બધું ભગવાન આપણે જે કંઈ કમાતા હોઈએ, બરાબર, આપણો પેલો પગાર આવે તો ભગવાન પાસે મૂકીએ ને પ્રેમથી કે ભગવાન આજે આ આવ્યું તમારું, બરાબર, મારી જે કઈ જરૂરિયાત હશે એ હું થોડું રાખું છું, બાકી ભવિષ્યનું થોડું સેટલમેન્ટ માટે રાખું છું, બાકી ભગવાન બધું તારું છે, બધું તમારું છે, આ ભાવ હોવો જોઈએ. મારું કઈ નથી, ભગવાન બધું તમારું છે, આ ભાવ આપણે ધીમે ધીમે કેળવવો પડશે. બરાબર. આપણે કઈ વસ્તુ નવી લઈ આવે તરત ભગવાન સામે મૂકીએ ને કે ભગવાન આજે આ હું લાવ્યો છું, તમારી સેવામાં આનો ઉપયોગ કરીશ. આપણે નવી કાર લાવ્યા, ભગવાન પાસે ચાવી મૂકીએ, બરાબર, આપણે ભગવાનને કઈક ભગવાન આજ કાર લાવ્યો, બરાબર, તમારા મંદિરે હું જઈ શકીશ, તમારો ભોગ માટે વસ્તુ લેવા માટે હું ઇઝીલી જઈ શકીશ. બરાબર. આપણે બધું કરવાનું છે ને, ભૌતિક જગતમાં રહીએ છીએ તો કઈ આપણે, બરાબર, કે સાધુ બની તો નથી જવાનું, ભગવાને ના પાડે છે. બધું કરવાનું, કમાવાનું છે, પણ બધું સેન્ટરમાં ભગવાન કૃષ્ણને રાખીને આગળ વધીએ તો ખૂબ જ ઈઝી પડશે. બરાબર. સમોહમ સર્વભૂતેષુ ન મે દ્વેષ્યો અસ્તિ ન પ્રિય યે ભજંતી તું મામ ભક્ત્યા મયી તેષુ ચાપ્ય. હું ન તો કોઈનો દ્વેષ કરું છું, ન કોઈનો પક્ષપાત કરું છું. ઘણા એમ કે ભગવાન તો બહુ બાયસ છે, ભગવાન ખાલી એના ભક્તોનું સાંભળે, એમ બાકી ના સાંભળે. તો ભગવાન તો ક્લિયરલી કે છે કે હું કોઈનો પક્ષપાત કરતો નથી, હું સર્વ પ્રત્યે સંભાવ યુક્ત છું. પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે, હવે ભગવાન કે છે, બરાબર, ભગવાન બાયસ નથી, પક્ષપાત નથી કરતા, પણ જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે, ભગવાન એમ કે છે કે ભાઈ એ મારો મિત્ર છે. હોય ને, બરાબર ને, આપણે કોઈ પ્રત્યે ઈર્ષા ના કરીએ, પણ બધા આપણા મિત્ર ના હોય ને, તો મારામાં અવસ્થિત હોય છે અને હું તેનો મિત્ર છું. આ એના 64 ગુણોમાંથી ભગવાનનો એક ગુણ છે કે એ મારામાં રહે છે અને હું એનો મિત્ર છું. કોણ કે છે? ભગવાન પોતે કે છે કે ભાઈ હું એનો મિત્ર છું. બરાબર. છો ને બધા? હરે કૃષ્ણ. મને આમાં કઈ દેખાતું નથી આગળ, એટલે છો ને બધા? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. 10-15 મિનિટ લઈશું તમારી. હા, 10-15 મિનિટ. થતું ને એટલે ખબર નથી પડતી પછી. ઓકે, હરે 10 કૃષ્ણ. મિનિટ લઈશું તમારી બધાની. એના માટે ક્ષમા, કારણ કે ખૂબ સુંદર અધ્યાય છે. 9મો અધ્યાય ગુહ જ્ઞાન ખૂબ જ સરસ અધ્યાય છે. પ્રભુજી ઓકે. અમે ખૂબ ધ્યાનથી સાંભળીએ છીએ એટલે તમને એવું લાગે. ઓકે. તો ભગવાન કહે છે ને કે હું એનામાં અવસ્થિત રહું છું, હું એનો મિત્ર છું, બરાબર, પક્ષપાત નથી કરતો. બરાબર. આપણે હમણાં વાત થઈ હતી, બરાબર, કે ભગવાનનો વ્યવહાર તો બહુ ઊંચો છે. તમે બાજુમાં જુઓ, એમના જે કહેવાય મિત્રો બધા ભગવાનના બાળ ગોપો બેઠા છે, બરાબર. સુખદેવજી લખે છે કૃત્ય, બરાબર, કૃત પુણ્ય પુંજા, આવો શબ્દ વાપરે છે કે અનંત જન્મોની સુકૃતિ હોય, અનંત જન્મોના પુણ્ય કર્મો હશે તો એ ભગવાનના મિત્રો બની ગયા. ભગવાન જો એને પોતે ખવડાવે છે અને એ ભગવાન કહેવાય ખવડાવે છે, ભગવાન એને ને એ ભગવાનને ખવડાવે છે. તો બહુ અઘરી વસ્તુ છે. અનન્ય ભાવે, બરાબર, ધીમે ધીમે ભક્તોનો સંગ કરીએ, શ્લોક પઠન કરીએ તો અનન્ય ભાવ આપણામાં આવે. બહુ ઊંચી સ્થિતિ છે, પણ આવે. બરાબર. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય, હવે ભગવાન કહે છે કોઈ ભક્તિમાં હોય અને થોડા ઘણા એની અંદર અવગુણો હોય, બરાબર, તો ભગવાન એમ કહે છે કે ભાઈ એને સાધુ માનવું જોઈએ. બરાબર. અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ વ્યક્તિ જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે, સાધુ માનવું જોઈએ, કારણ કે તેના પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે. બરાબર. એટલે ઘણી વાર ભક્ત હોય ને, અમુક ભક્તમાં થોડા ઘણા અવગુણો હોય, બરાબર, પણ તો એને આપણે સાઇડલાઈન કરીને એની જે ભક્તિ ઉપર આપણે કોન્સન્ટ્રેટ કરવું જોઈએ, કારણ કે ભગવાન કહે છે કે એને સાધુ માનવું જોઈએ. બરાબર. આમાં ઉપર ફોટો છે, કઈ ઘટના છે? કોણ કે છે? કોને ખ્યાલ છે? બાજુમાં ફોટો છે, કઈ ઘટના છે?
ઘણીવાર શું છે ભક્તના ઉછેરના કારણે એના શરીરના કારણે થોડા ઘણા અવગુણો હોય તો આપણે એને સાઇડલાઈન કરવા જોઈએ. ભગવાન એવું કહે છે. કઈ ઘટના છે? બોલો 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 જલ્દી. કોઈને ખ્યાલ નથી. લલિત કુમાર વેદ પ્રભુ બોલો. કુંભાર છે, કુંભાર છે. હા, સેવી વ્યાસ પ્રભુ બોલો બોલો. આ Unmute નથી કરી ઘટના છે નારદજીની અને એક શિકારીની. એકચ્યુઅલી આ ઘટના છે ના પ્રભુ, આ ઘટના છે જગાઈ મધાઈની. કદાચ તમને કીધેલું નથી આગળ. જગાઈ મધાઈ વાળી ઘટના છે. સામે ઉભા છે નિત્યાનંદ પ્રભુ છે અને જે ભગવાન જે આમ ઊંચો હાથ કરે છે એ ચૈતન્ય મહાપ્રભુ છે. બરાબર, જગાઈ મધાઈની ઘટના છે. બરાબર, પશ્ચિમ બંગાળની ઘટના છે. એટલે કે છે ગુણાસ્પદ કરનાર જે હોય બધું કર્મ કરનાર સાધુ માનવો જોઈએ. કારણ કે જગાઈ મધાઈ એકદમ પાપી, આપણે અધમમાં જોયું હતું. મ્યુટ કરજો પ્લીઝ. આપણે અધમ કેટેગરી જે આવી હતી કે કોણ શરણાગત નથી થતું, એમાં આપણે આમનું નામ લીધું હતું જગાઈ મધાઈ. આ એ ઘટના છે. બરાબર, કે ભગવાન છે ચૈતન્ય મહાપ્રભુ સુદર્શન ને આહવાન કરે છે, પણ નિત્યાનંદ પ્રભુ એમ કે છે કે ના પ્રભુ જવા દો. બરાબર, આ એક ઘટના છે જગાઈ મધાઈ વાળી ઘટના છે. તો શું કરે તો કે એ આ ટાઈપના માણસ હોય, કદાચ થોડા ઘણા અવગુણો હોય પણ ભક્તિમાં હોય તો એનું શું થાય તો કે તે તરત જ ધર્માત્મા બની જાય છે. ક્ષિપ્રમ ભવતી, ક્ષિપ્રમ, તરત જ. એવું નહીં કે થોડી વાર પછી અને થોડા દિવસ પછી, તરત જ ધીમે ધીમે ધર્માત્મા બની જાય. એના શું થાય તો કે સ્થાયી શાંતિ પામે છે. હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. આ તો જોરદાર સ્ટેટમેન્ટ છે ભગવાનનું, કે ભગવાન ક્લિયરલી કે છે કે અર્જુન તું ઘોષણા કરી દે કે મારા ભક્તોનો વિનાશ નહીં થાય. તો તમને એમ થાય ભગવાન પોતે ઘોષણા ના કરી શકે કે ભાઈ તમારા બધા નો વિનાશ નહીં થાય, મારા ભક્તો છો. ના, ભગવાન એના ભક્તના મોઢે શું કામ બોલાવડે? કારણ કે ભગવાન છે ને લીલાધારી ભગવાન છે. આપણા ભક્તનું જે કાંઈ એના મોઢેથી નીકળેલા વચનો ભગવાન શબ્દ સહ પાલન કરે. બરાબર, પણ ભક્ત છે બરાબર, અને ભગવાન પોતાનું વચન છે એ ક્યારેક ભક્ત માટે તોડી નાખે છે. તમે જોયું છે ભગવાન એમ કીધું હતું કે હું યુદ્ધમાં શસ્ત્ર ઉપાડીશ નહીં, હું લડીશ નહીં. પણ ભીષ્મદેવનું વચન હતું કે એકવાર તો ભગવાનને શસ્ત્ર ઉપડાવવું છે. તો ભગવાન છે ભીષ્મદેવની ઈચ્છા માટે શસ્ત્ર ઉપાડે, પૈડું લઈને દોડે છે. એટલે ભગવાન કે છે કે અર્જુન તું ઘોષણા કર કે મારા ભક્તોનો વિનાશ ન થાય. એટલે અહીં કે છે કે ભાઈ તમે 1 માળા કરશો, 2 માળા કરશો કે ભગવાનને ભોગ કરશો, બરાબર, એ ભક્તિ તમારી આગળ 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 રહેશે. ભક્તનો વિનાશ નહીં થાય. આત્મા છે એનો કોઈ દી વિનાશ થતો નથી. તો ભક્તિ છે સાથે આવશે. બહુ ક્લિયરલી કે છે. બરાબર, તો ભક્તિ માર્ગે આગળ વધતા હોય, થોડા અવગુણો હોય તો સાધુ માનવો જોઈએ. પ્રભુપાદ સાથે ઘણા બધા ફોરેનરો હતા. બરાબર, ઘણા બધા એની અંદર ઓલા હતા. બરાબર, ખરાબ બધા કે મદિરા પાન કરતા હતા. પણ ધીમે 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 બરાબર સાધુ સંઘ થયો, બધા દુર્ગુણો નીકળી ગયા અને બધા ભક્તો થઈ ગયા. તો ફોરેન થી અહીંયા આવ્યા તો ઘણાએ કીધું કે ભાઈ તમે આ બધા હિપ્પીઓને ભગવાનની પૂજા કરાવડાવો છો, માળા કરાવડાવો છો, બરાબર, જનોય પહેરાવડાવો છો, આ તો કેટલા હદે યોગ્ય છે. બરાબર, આ ખોટું છે. તો પ્રભુપાદ કે છે જાઓ શ્લોક નંબર 9.31 9.30 ભગવાન તો કે છે કે જે અનન્ય ભાવે મારી ભક્તિ કરે ને સાધુ માનવું જોઈએ. બરાબર, બીજું અને ભગવાને જે કઈ વર્ણ વ્યવસ્થા છે એ પણ કીધી. ચાતુર્વર્ણમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. ભગવાન તો ગુણ કર્મ મુજબ કે છે, જન્મ કર્મ મુજબ કેતા નથી. ભગવાન એવું નથી કેતા કે ભારતમાં હોય એ જ મારા ભક્તો બની શકે. બરાબર, ભગવાન એવું નથી કહેતા કે બ્રાહ્મણ હોય જ મારા ભક્તો બની શકે. ગુણ અને કર્મ, તમારામાં ગુણ હશે, તમે ભગવાનને પ્રેમ કરો તો ભગવાનના ભક્ત છે. બરાબર, એ મુજબ જ બ્રાહ્મણ, વૈશ્ય, શૂદ્ર, બરાબર, જે હતું ક્ષત્રિય, એ મુજબ કરેલું હતું. આપણે અલગ રીતના એને લીધું હતું. તો આગળ જોઈએ કે મનમના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામ એવસ્ય યુક્તવમ આત્મમન મત પ્રે. તો આમાં જે પેલી 2 લાઈન છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એ પાછી રિપીટ થશે 18મા અધ્યાયમાં પાછો આવશે. મનમના ભવ મદ ભક્તો, કે તારા મનને મારા નિત્ય ચિંતનમાં પરોવી દે. હમણાં આપણે વાત કરી કે મનને નિત્ય ચિંતનમાં કેમ પરોવવું જોઈએ. મારો ભક્ત થા અને નમસ્કાર કર. બરાબર, નમસ્કાર કરવો એમાં તો કઈ બરાબર બહુ અઘરી વસ્તુ નથી. મારી પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તું તન્મય થઈને તું નક્કી કોને પ્રાપ્ત કરીશ? ભગવાન કે છે કે તું નક્કી મને પ્રાપ્ત કરીશ. ઘણી વાર બહુ વેદોના પાઠ કરો, બરાબર, વેદો જો તેમાં કહેવાય કે ઘણી વખત કોન્ટ્રા ઇન્ડિકેશન છે કે ભાઈ આ કરવાનું, આ નહીં કરવાનું, આ કરવાનું, આ નહીં કરવાનું. અચ્છા, તો કન્ફ્યુઝ થાય તો શું કરીએ? તો એટલું યાદ રાખવાનું કે ઓનલી રિમેમ્બર કૃષ્ણ, ડોન્ટ ફોરગેટ કૃષ્ણ. ભગવાન કૃષ્ણને યાદ રાખો, ભગવાન કૃષ્ણને ભૂલો નહીં. બસ 2 આદેશ આપણે યાદ રાખવાના. આવું આવે છે લેવલ 2 માં, નેક્ટર ઓફ ડિવોશન, બરાબર, બુક છે એની અંદર આવે છે, ભગવાનના ભક્તે લખેલી છે. બરાબર, તો કઈ રીતના થાય મનમના ભવ મદ ભક્તો? તો કે ભાઈ
ભગવાન તમે જપ કરો તો તમે ભગવાનમાં મન લગાડો છો. આપણે પેલા વાત થઈ હતી, બરાબર. મત ભક્તો, બરાબર. ભક્તિ થાય તો તમે ભગવાનને કહેવાય કે ભોગ ધરાવી શકો, બરાબર. મધ્યાજી એટલે કે મારી પૂજા, જો સરસ મજાની પૂજા કરે છે અને નમસ્કારો, સિમ્પલ ભગવાનને આપણે નમસ્કાર કરીએ. બહુ અઘરું નથી. પાંચાંગ કહેવાય, જો કે આપણે અશ્લીલા પ્રભુપાદ છે દંડવત કરે, પાંચાંગ પ્રણામ કરે છે, બરાબર. આપણે બધા કહેવાય કે સેશનના અંતે નથી કહેતા, બરાબર, હરે કૃષ્ણ, શરણાગતિ નમસ્કાર, આપણે હાથ ઊંચા કરીએ, બસ આટલું જ છે, બરાબર. બહુ અઘરું છે નહીં, બરાબર. તો રિલેશન વિથ ગોડ ઇઝ ધ બેસ્ટ રિલેશનશિપ વી કેન હેવ. તો અહીંયા આ ચેપ્ટર પૂર્ણ થાય છે અને બધાનો ખૂબ ખૂબ આભાર. તમારી 12 મિનિટ મેં વધારે લીધી છે આજે, પણ ખૂબ જ સુંદર અધ્યાય હતો, ખૂબ જ સુખ કહેવાય કે સુખ મળે એવો અધ્યાય હતો સાંભળીને. ઓકે, હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. શીતલ માતાજી નો એડ્રેસ છે, બોલો માતાજી શું પ્રશ્ન હતો? હરે કૃષ્ણ બેટા. હરે કૃષ્ણ. મંદિર પ્રભુ, હરે કૃષ્ણ. બોલો પ્રભુજી. હા, મેં કીધું ચેટમાં કોઈ પ્રશ્ન નથી ને પ્રભુ? હા છે પ્રભુજી, એક ચિંતન પ્રભુનો પ્રશ્ન છે કે પ્રભુજી એકાદશીનું વ્રત કેમ કરીએ છીએ, એની મહિમા અને ક્યાંથી આ વ્રત સમજાતું નથી મને. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. હરે કૃષ્ણ. હા પ્રભુ, બોલો બોલો મંદિર પ્રભુ. હવે પ્રભુજી એક ચિંતન પ્રભુજીનો એક સવાલ છે કે હા. એ પૂછે છે એકાદશીનું વ્રત કેમ કરીએ છીએ, એનો મહિમા અને ક્યારથી આ વ્રત થાય છે, જરૂર એમના વિશે બતાવો. એકાદશી ઉપર તો આખું સેશન લઈ શકીએ આમ તો આખું. એકાદશી નો મહિમા, બરાબર. બધી એકાદશી ના અલગ અલગ નામ છે, બરાબર. તો એનું આખું આપણે સેશન લઈ શકીએ એટલો એનો મહિમા છે. ક્યારથી શરૂઆત થઈને એની એક પીડીએફ છે, હું ગ્રુપમાં શેર કરીશ, ધર્મેશ પ્રભુ પાસે છે. પણ હું તમને એટલું કહું કે એક એકાદશી છે, જનરલી આગળ આવશે, બરાબર, કે ભગવાનને શું શું પ્રિય છે. તો એકાદશી છે ને માધવ તિથિ કહેવાય છે. ભક્તિ વિનોદ ઠાકુર કહે છે કે માધવ તિથિ છે ભક્તિ જનની છે, બરાબર. ભક્ત કહેવાય, ભક્તોને કહેવાય કે જન્મ આપી શકે એવી એકાદશી. એકાદશી છે ભક્તિ જનની. શુદ્ધ ભક્ત ચરણ રેણુ, બરાબર. સરસ મજાનું કહેવાય કે એનું ભજન છે, સાંભળો તો ખ્યાલ આવે એકાદશી નો મહિમા, બરાબર. તો દર 15 દિવસે એકાદશી આવતી હોય. જાપાનના 2 સાયન્ટિસ્ટો છે, એમને એના ઉપર આખું રિસર્ચ કરેલું કે શું કામ 15 દિવસે ઉપવાસ કરવો જોઈએ અને ઉપવાસ કરવાથી ફાયદો શું થાય છે, બરાબર. બાકી ડિટેલમાં તો હું તમને એક પીડીએફ શેર કરીશ પ્રભુ, પણ કરવી જોઈએ. હું તમને એઝ એ ડોક્ટર તરીકે હું કહું છું કે 15 દિવસે એક ઉપવાસ કરવો જોઈએ. ઓકે, તમારી સામે એક ઇમેજ દેખાય છે? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે, જો એમાં શું લખ્યું છે. પીજી નીટમાં 435 માર્ક મેળવનારા અડાજણના તબીબ યુવકે ઘણાને 265 માર્કે પણ મેરિટ લિસ્ટમાં જોતા 10 મિનિટમાં ફાંસો ખાઈ લીધો. શું કામ જરૂરી છે? ભૌતિક જગતની અંદર ભગવદ્ ગીતાનું જ્ઞાન છે, શું કામ જરૂરી છે? તમને એમ થાય ખાલી ભક્તિ કરવા માટે જરૂરી છે? એના માટે તો છે જ, પણ ભૌતિક જગતની અંદર સારી રીતના જીવવા માટે પણ જરૂરી છે. જો તમે બાળકોને ભગવદ્ ગીતાનું જ્ઞાન નહીં આપો, બરાબર, ખાલી ભૌતિક જ્ઞાન આપશો, તો જો કેવી પરિસ્થિતિ છે અત્યારે. MBBS છે, ડોક્ટર શ્રેયસ મોદી, બરાબર. MBBS પૂરું થઈ ગયું છે. વિચાર કરો કે 12 સાયન્સ પછી MBBS માં એડમિશન લેવા માટે કેટલી મહેનત કરવી પડે, બરાબર. એના મા બાપની શું પરિસ્થિતિ હશે કે MBBS આખું પૂરું થઈ જાય અને MD માં એડમિશન લેવાની વાત હતી અને એને 10 મિનિટમાં ફાંસો ખાઈ લીધો, બરાબર. કારણ કદાચ ગમે તે હોય, કદાચ કારણ આ પણ ના હોય, બરાબર. ન્યૂઝપેપરમાં છે, આપણે માની લઈએ કદાચ બીજું, પણ આત્મહત્યા કરે એનો મતલબ શું થાય? ભગવાનનું જ્ઞાન ન હોય તો જ આ બધા વિચારો આવે, નહીતર એને ઈર્ષા ના થાય, બરાબર. એટલે અત્યારના સમયમાં ખૂબ જરૂરી છે. આપણે ઘણા બધા કિસ્સા જોયા છે. સુશાંત સિંહ રાજપૂત વાળો કિસ્સો આપણે જોયો, બહુ જરૂરી છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન હશે તો તમે સ્ટ્રેસમાં નહીં આવો, ડિપ્રેશનમાં નહીં આવો અને ગમે એવા સુખ અને દુઃખની અંદર તમે ટકી શકશો. બહુ જરૂરી છે. ઓકે, બીજા કોઈના પ્રશ્ન? બોલો ને આશીષ પ્રભુ, શું હતું? હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો બોલો બોલો.
હું એવું કહેતો આપણે 9.21 જે શ્લોક હતો એમાં 3 વેદ ની વાત કરી તો આપડા ટોટલ 4 વેદ છે તો બીજા 4 એક વેદ વેદ ની છે. કેમ વાત ના કરી હોય? હા, એકચ્યુઅલી જ્યારે વેદોની રચના થઈ ને પ્રભુ ત્યારે પેલા એક જ વેદ હતો, ઋગ્વેદ, બરાબર? પછી એમાંથી 3 વેદ બરાબર, પછી 4 થયા, પણ પેલા 3 જ હતો. એમાંય જે અથર્વવેદ છે ને પ્રભુ, એ છેલ્લે આવેલો છે અથર્વવેદ. અને અથર્વવેદ છે જનરલી બધે એનું વર્ણન છે, બરાબર? એટલા માટે 3 વેદ, ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ. અથર્વવેદ છેલ્લે આવેલો. અથર્વવેદ ની અંદર મોટા ભાગે કયું છે બધું કહેવાય કે આયુર્વેદ નું બધું જ્ઞાન એમાં છે અથર્વવેદમાં. એટલા માટે હા, યસ, એટલે એમાં કહેવાય 3 વેદ નો ઉલ્લેખ છે. બરોબર છે. એટલે અને મૂળ વેદ એક જ છે. કદાચ એક વેદ કે તો પણ આપણે સમજી જવાનું, બરાબર, કે એક વેદ એટલે શું, એમાં 4 આવી ગયા, બરાબર? અને કોઈ આપણે એમ કે 3 વેદ તો એમાં 4 આવી ગયા, કોઈ કે 4 વેદ તો 4 આવી ગયા, એ રીતે. ઓકે, એનીવન? હા, બોલો ને અતુલા ભાવસાર માતાજી. હા, મારો પ્રશ્ન એવો છે કે બધા 11 તો કરવી જોઈએ. બરાબર છે. 11 રસથી કરે છે બધા, તો ઉપવાસ જ કરવો જોઈએ ફળાહારથી કે મોરિયો બધું ખાઈને કરી શકે છે બધા, બરાબર? સાબુદાણા મોરિયો કેવો ભાવ છે અને કેવી રીતના તમે રહી શકો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે માતાજી. હરે કૃષ્ણ. ઘણા તો નિર્જળા રહેતા હોય, પાણી ના પીવે, બરાબર? ઘણા પાણી પીને રહેતા હોય છે, ઘણા ફળ ખાઈને રહેતા હોય છે. પ્રભુજી તમે પોતે જ ફળ ખાઈને રહો છો એકાદશીમાં. હા, એટલે હું ક્યારેક સાંજે પછી થોડું, હા, ડિપેન્ડ કરે કેવું વર્કલોડ હોસ્પિટલમાં છે. બહુ કરો છો એ દિવસે તમે. હા, હું જનરલી મિનિમમ 25 રાઉન્ડ કરું છું, બરાબર? 64 મેં લાસ્ટ 64 કરી હતી. એટલે એકાદશીમાં ભગવાનને બહુ યાદ કરો. તમે આ ફિલ્ડમાં, ડોક્ટરની ફિલ્ડમાં આટલું કરીને, સર્જનની એમાં તમે આટલું બધું કરી શકો છો, ઇટ્સ ક્રેડિટ જાય છે તમે ખરેખર. એ તમારા બધા ભક્તોના આશીર્વાદ અને ભક્તોનો સંગ છે ને માતાજી, એટલે તમે બધા મને ધીમે ધીમે પ્રેરણા આપતા જાવ છો. એટલે આ બધું કૃપા તમારી પર બહુ છે. હા, એ તો છે. ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, પ્રભુપાદની કૃપા અને ભક્તોના આશીર્વાદ. તો તમે માતાજી, અતુલાબેન માતાજી, તમે નિર્જળા કરી શકો અથવા હેલ્થના પ્રોબ્લેમના કારણે ઘણીવાર નિર્જળા ના થાય તો તમે ફળ ખાઈને કરી શકો, અથવા એક ટાઈમ સાંજે તમે ફરાળા, આપણે કહીએ ને મોરિયો ને એવું બધું ખાઈને કરી શકો છો, ચાલે. પણ કરો એક જનરલી યાદ એટલું રાખવાનું કે એ દિવસે આપણે અન્ન નહીં ખાવાનું, કોઈ પણ પ્રકારનું, બરાબર? અન્ન નહીં ખાવાનું. અન્ન નહીં ખાવાનું. યસ, અન્ન નહીં ખાવાનું, બરાબર? બાકી ફ્રૂટ ખાવ, મોરિયો ખાવ, ચાલે, ઇટ્સ ઓકે, એમાં કઈ વાંધો નહીં. ફળાહારથી થાય તો બેસ્ટ, બરાબર? ઓકે, નેક્સ્ટ બોલો કૃપા માતાજી. પંચ નમસ્કાર કહું ને એના વિશે સમજાવવાનું. નમસ્કાર 2-3 જનરલી 3 પ્રકારના છે. પાંચાંગ એટલે જનરલી માતાજીઓ બધા તમે આપણા મંદિરમાં જાઓ તો આપણે શ્રી કૃષ્ણ ભગવાનને ડાબી બાજુએ, બરાબર, આ રીતના તમને એમ થાય કે મૂર્તિ સામે છે આમ કેમ કરે છે, બરાબર? કારણ કે એ બાજુ રાધાજી છે ડાબી સાઈડમાં, બરાબર? એટલે આપણે ભગવાનની શક્તિ છે, જેમ રાધાજી ભગવાનની શક્તિ છે એમ, બરાબર, એમ ભગવાને આપણને કીધું ને કે ભાઈ આ મારી શક્તિ છે, પરા અને અપરા, આપણે જોયું કાલે જ, બરાબર? તો પાંચાંગ એટલે એમાં 5 અંગ એટલે 2 હાથ 2 પગ અને માથું, બરાબર? સ્ત્રીઓને એટલે પાંચાંગ. અને જે પુરુષો છે સાષ્ટાંગ, સુઈ જાય, દંડવત કરે, દંડાની જેમ પડી જવાનું એટલે દંડવત. અને આપણે અત્યારે કરીએ છીએ શું? શરણાગતિ. ચૈતન્ય મહાપ્રભુજી શું કરતા? શરણાગતિ. 2 હાથ ઊંચા કરીને યાદ કરવાના ભગવાનને, ગરુડજી ઉપર આવે અને ભગવાન આ મહાસાગરમાંથી કાઢો, બરાબર? બીજો એક પ્રશ્ન એવો હતો કે તમે જે કહ્યું કે રોજ ભોગ ધરાવવાનો, એમ તમે મંદિર બંધ રાખીએ 5 દિવસ, તો પછી એ દિવસે શું કરવાનું? મંદિર 5 દિવસ એટલે તમે જે આપણે માતાજીઓને માસિક ધર્મ વિશેની વાત કરી રહ્યા છો? હા, હા. ઓકે, તો તમારા શું છે, જો ઘરમાં પુરુષ હોય, બરાબર, તો એમને આપણે કહી શકીએ ને કે થોડું ડ્રાય ફ્રૂટ અથવા પાણી ધરી શકાય એ દરમિયાન, બરાબર? નાહી ધોઈને શુદ્ધ થઈને ધરી શકે છે, એમાં કઈ પ્રોબ્લેમ નથી માતાજી, બરાબર? અમારા ઘરે તો એવું થાય કે ઘણીવાર અમારા માતાજી એમાં હોય તો હું, બરાબર, જે ભોગ છે હું બનાવું જાતે, રોટલી શાક ભગવાન માટે બનાવીને ધરાવી દેવાનું. અમે તો પેલું બંધ જ રાખીએ ને એટલે અમે એવું કઈ કરતા નહીં એ વખતે. હા, ચાલે. એમાં એવું માતાજી કેવું છે, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બધા ઘરમાં જુદા જુદા છે એ બાબતે, એટલે આપણે એના વિરોધમાં જઈને કઈ નહીં કરવાનું ક્યારેય. આપણા ફેમિલીના જે રૂલ્સ હોય ને એના વિરોધીમાં જઈને આપણે નહીં કરવાનું,
બરાબર. આપણા ઘરે ઘરમાં 2 નાના છોકરા છે, અમે 2 છીએ એટલે વાંધો નહીં, પણ હવે એવું બંધ રાખીએ ને એટલે મેં કહું પૂછી જોઈએ તો આપણે ખબર કે કઈ 4 વાંધો દિવસ સુધી ભગવાન એવી રીતે ભૂખ્યા ના રાખે ને રોજ જમાડીએ તો એમ એટલે. અમે નથી રાખતા એકચ્યુઅલી. કોઈ પણ અત્યારે શું છે, મારા ફાધર જમાડી દે, મારા મમ્મી જમાડી દે, હું ન હોય તો મારા પપ્પા જમાડી દે. આજે હતા આપણી સાથે મારા પપ્પા પણ. અમારા મમ્મીને ઘરે હતા ને તો મમ્મી સેવા કરે ને તો અમે કરી લેતા હતા. હા બરાબર છે. તો પણ હવે અહીંયા આગળ એવું નહીં એટલે મેં તો પૂછી જોવા એમ કે પછી કોઈ જનરલી કેવું છે, તમે વિગ્રહને ના અડી શકો. મૂર્તિ હોય ને એને તમે ના અડી શકો જ્યારે તમે માસિક ધર્મમાં હોય ત્યારે. બાકી તો નામાનીશ પ્રભુ તો એમ પણ કે છે કે તમે ભોગ બનાવી પણ શકો, શુદ્ધ થઈ નાઈ ધોઈને ચોખ્ખા થઈને ભોગ બનાવી શકો. બરાબર. ભોગ પછી બીજા ધરી દે તો ચાલે. બરાબર. અને એમાં ઉચ્ચતમ ભક્ત હોય ને માતાજી, ઉચ્ચતમ, એ તો એમ કે છે કે ભાઈ આપણે તો શરીર છીએ જ નહીં, આપણે તો આત્મા છીએ. તો શરીર ની અંદર બધા મળ તો છે જ ને. તમે ભગવાન પાસે જાઓ છો, બધા મળ તો ઓલરેડી આપણે લઈને જઈએ છીએ. બરાબર. પણ એ તો ઉચ્ચતમ સ્થિતિ છે, આપણે એને ફોલો નથી કરવાની. એ ઉચ્ચતમ સ્થિતિ છે કે જે અનન્ય ભાવે ભક્તિ કરતા હોય કાંઈ ના વિચારે કે મારા જ ભગવાન, એમ બીજી કઈ વાત નહીં, જે પરિસ્થિતિ હોય તે. બરાબર. પણ આપણે આપણા ફેમિલીમાં જે રૂલ્સ રેગ્યુલેશન છે એને થોડા આપણે ફોલો કરીએ એટલે આપણે શું છે કોઈને ઓલા ડિસ્ટર્બ ના કરીએ. બહુ જરૂરી છે ભક્તિમાં આગળ વધવું. એમાં કહેવાય પરિવારનો સાથ મળવો બહુ જરૂરી છે. ઓકે, બીજા કોઈને કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. કોણ બોલે છે? હરે કૃષ્ણ. હા બોલો બોલો મંદિર પ્રભુ, બોલો બોલો. હા, આ ડોક્ટર નિલેશ પ્રભુનો પ્રશ્ન છે. એમણે પૂછ્યું છે કે ભગવાનને આપણે જે દૂધ ધરાવીએ હોય અને એમાં કોઈ જીવજંતુ પડે તો એ દૂધ કે એ ભોગનું શું કરવું? એ પ્રશ્ન તો અઘરો છે. સાચી વાત છે. હજી સુધી તેવું ક્યારેય થયું નથી ભગવાનના ભોગમાં કઈ પડે તો. તમે પ્રકાશ પાડો મંદિર પ્રભુ. લલિત કુમાર વેદ પ્રભુ, થોડો પ્રકાશ પાડો આ પ્રશ્નમાં. નથી ખબર નથી, પણ અમારે તો એ પછી તુલસીમાં પધરાવી દે છે એવું થાય તો. હા બરાબર, આવું કઈ કરી શકાય. કારણ કે આવું ક્યારેય બન્યું નથી. કારણ કે કર્ટન હોય, ભગવાનને જયારે ભોગ ધરાવીએ તો કેવું થાય કે આપણે ચામર ઝુલાવતા હોઈએ બાજુમાં, અને ચામર ને કહેવાય કે વેજનમ બે ઝુલાવતા હોય અમે, એટલે માખી મચ્છર કોઈ કેવાય આજુબાજુમાં આવી ના શકે. અને પછી ભગવાનને ભોગ લગાડો તરત તમે કર્ટન બંધ કરી દો, પડદો બંધ કરી દો. એટલે હજી સુધી તો આવું બન્યું નથી, પણ તુલસીમાં પધરાવી દેવું જોઈએ. આઈડિયલ રસ્તો તો એ બરાબર છે. અને છતાં હું જાણી લઈશ. પીપળાને ત્યાં પીપળાને પણ ચાલે. યસ, કોણ? પરેશ શાહ પ્રભુ બોલે છે ને? હા, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આ બધા સિનિયર છે મારા, એટલે મારે આમની પાસે શીખવું પડે. પરેશ શાહ પ્રભુ, વેલુભા પ્રભુ. પ્રભુ સિનિયર કોઈ નથી. તમે અમને જે શીખવાડો છો ને એ જ આપણો પૂર્ણ પુરુષોત્તમ છે. એ જ આપણો સિનિયર છે, મોસ્ટ સિનિયર છે. આપણે પીપળા દેવને પણ અર્પણ કરી શકીએ. બરાબર છે, આ રીતના કરી શકીએ. સાચું. અને છતાં હજી છે ને હું ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુને પણ હું પૂછી લઈશ આ પ્રશ્ન વિશે. કોનો પ્રશ્ન હતો પ્રભુ એ? એટલે કાલે આપણે ફરીથી આ પ્રશ્ન પણ લઈ લઈએ. ઓકે, ડોક્ટર નિલેશ પ્રભુ. યસ પ્રભુ, કાલે હું તમને સચોટ આન્સર આપું પ્રભુ એમનું. બરાબર. ઓકે, બીજા કોઈને કઈ પ્રશ્ન? હરે કૃષ્ણ. ચેટ બોક્સમાં તો નથી પ્રભુજી. નહીં ને? ઓકે, તો આપણે કહેવાય કે માળા શરૂઆત કરીએ. લઈ લો બધા માળા અને સુમેરુ મણકા ઉપર આવી જાઓ. બરાબર. અને આપણે શરૂઆત કરીએ, જપ કરીએ અને પછી આપણે છૂટા પડીએ. તમે બધા જપ કરો છો ને ઘરે? થેન્ક યુ નિલેશ પ્રભુ. થેન્ક યુ નિલેશ પ્રભુ. પ્રયત્ન કરું છું થોડો થોડો. તમારી જેમ હું પણ બિગિનર્સ છું, હજી શરૂઆત છે મારી. બરાબર. એટલે ભગવાનનું જ્ઞાન વેચવાની કોશિશ કરીએ છીએ, પણ આ જ્ઞાનમાં તમને ખબર છે કે આપણે કોઈ પૂર્ણ નથી હોતા. પ્રયત્ન કરીએ છીએ. બરાબર. એટલે ઓકે, આગળ વધીએ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કૃષ્ણ.
Krishna Hare Hare Krishna Hare Hare Ram Rama Hare Rama Ram Ram Rama Hare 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 Krishna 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 Hare Hare Krishna Rama Krishna Rama Krishna Hare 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 Ram Hare Ram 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 Hare Ram Hare Ram Rama Krishna Hare Krishna Hare Krishna Hare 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 Krishna Ram Hare Ram Ram Hare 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 Krishna Hare Krishna Krishna Hare Hare Ram Krishna Ram Hare Ram Hare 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 Ram Ram Krishna Ram Hare Hare Krishna Hare Hare Krishna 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 Hare Krishna Hare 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 Ram Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna Krishna, Hare Hare Krishna, Hare Krishna Hare Ram Krishna Hare Ram Krishna Ram Hare Ram Hare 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 Ram Krishna Hare Krishna Ram Ram Krishna Ram Hare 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 Ram Hare Krishna Ram Hare Ram Ram Krishna Hare Krishna Hare Krishna Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Ram Hare Ram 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 Hare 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 Krishna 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 Hare Hare Krishna Hare Hare Ram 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 Hare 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 Ram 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 Hare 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 Ram Hare Ram Ram Hare Ram Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Ram Krishna Hare Hare Ram Ram Hare Hare Ram Hare Hare Ram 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 Hare Hare Krishna Krishna Hare Krishna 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 Hare Hare Krishna Hare Hare Ram Hare Ram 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 Hare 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 Ram Ram Krishna Ram Hare Krishna Hare Hare Ram Hare Hare Ram Ram Krishna Ram Hare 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 Krishna Hare Hare Krishna Krishna Hare Hare Ram Hare Ram Hare Ram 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 Hare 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 Krishna Krishna Hare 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 Ram Hare Ram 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 Hare Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare Krishna Krishna Hare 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 Ram Hare Ram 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 Hare Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare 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 Ram Hare Ram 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 Hare Hare Krishna Krishna Hare Hare Ram Hare Ram Ram Hare Hare Ram Krishna Hare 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 Krishna Ram Hare Hare Ram Ram Krishna Ram Krishna Hare Hare Krishna Krishna Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Hare Hare Ram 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 Hare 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 Krishna Krishna Hare Krishna Krishna Hare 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 Krishna Ram Ram Krishna Ram Ram Krishna Hare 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 Krishna Hare Ram Krishna Ram Krishna Hare Ram Hare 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 Ram Hare Ram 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 Hare Hare Krishna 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 Hare Krishna Hare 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 Ram Hare Hare Ram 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 Hare Hare Ram Krishna Hare Krishna Hare Krishna Hare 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 Krishna Ram Hare Ram Ram Krishna Ram Krishna Hare Hare Krishna Krishna Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Krishna Ram Hare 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 Krishna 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 Hare Hare Krishna Krishna Ram Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Krishna Hare Krishna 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 Ram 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 Hare Ram Hare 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 Krishna Ram Hare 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 Ram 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 Hare Krishna Hare Hare Krishna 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 Hare Krishna Hare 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 Ram Hare Ram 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 Hare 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 Ram Hare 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 Ram Hare Ram Krishna Ram Hare Ram Hare Krishna Hare Krishna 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 Hare Krishna Hare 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 Ram Hare Hare Ram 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 Hare Hare Krishna Ram Krishna Hare Hare Krishna Hare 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 Krishna Ram Hare Krishna Ram Ram Krishna Ram Hare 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 Krishna Hare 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 Ram Hare Hare Ram Ram Hare Ram Hare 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 Krishna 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 Hare Hare Ram Hare Hare Ram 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 Hare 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 Ram Krishna Ram Krishna Ram Hare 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 Ram Hare Ram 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 Krishna Hare Hare Krishna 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 Hare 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 Ram Krishna Krishna Ram Hare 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 Ram Hare Ram Hare Ram Ram Krishna Hare Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Hare Ram Krishna Hare Krishna Krishna Hare Hare Krishna Ram Hare Krishna Ram Ram Hare Ram Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Ram Hare Ram Hare Ram Hare Ram Hare Krishna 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 Hare Krishna Hare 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 Ram Hare Ram Ram Hare Ram Ram Hare Hare Ram Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Hare Ram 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 Krishna Hare Krishna Hare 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 Krishna Hare Hare Ram Hare Ram Hare Ram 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 Hare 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 Krishna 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 Hare Krishna Hare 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 Krishna Ram Hare Krishna Ram Ram Hare Ram Hare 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 Krishna Hare Krishna Ram Krishna Krishna Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram Hare Ram Ram Hare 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 Ram Hare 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 Ram Hare Ram Ram Hare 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 Krishna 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 Hare Krishna Hare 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 Ram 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 Hare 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 Ram Krishna Krishna Hare Krishna Hare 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 Ram Ram Hare Ram Ram Hare Hare Krishna Krishna Hare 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 Ram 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 Hare Hare Krishna Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Hare Ram Ram Krishna Hare Hare Krishna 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 Hare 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 Ram Ram Hare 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 Ram Hare Krishna Hare Krishna Hare Hare Ram Ram Krishna Ram Hare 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 Krishna Krishna Ram Hare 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 Krishna Ram Krishna Krishna Ram Hare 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 Ram Hare Krishna Ram Hare Hare Krishna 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 Hare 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 Ram Ram Hare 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 Ram Ram Hare Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Hare Ram Hare Ram Hare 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 Krishna Krishna Ram Krishna Hare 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 Ram Hare Ram Hare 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 Krishna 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 Hare Hare Krishna Krishna Hare Hare Ram Hare Ram Hare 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 Ram Krishna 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 Hare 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 Ram Hare Ram Hare Hare Krishna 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 Hare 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 Ram Krishna Hare Ram Hare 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 Krishna Krishna Hare Ram Hare Hare Krishna Hare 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 Ram Krishna Ram Ram Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Ram Hare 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 Krishna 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 Hare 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 Ram Ram Hare Ram Hare Krishna Hare Krishna Krishna Hare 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 Ram Krishna Ram Hare Ram Hare Hare Krishna Krishna Hare